वेरी गुड इवनिंग, नमस्कार, आप सब लोगों का हार्दिक स्वागत। मित्रों, आज 15 जुलाई 2021 नो दिवस ने नर्मद साहित्य सभा सूरत वती आप सब लोगों का हार्दिक अभिवादन। अमारा माननीय प्रमुख श्री डॉक्टर प्रफुल्ल भाई देसाई, अमारा बन्ने उप प्रमुखो श्री बकुलेश जी बकुलेश भाई देसाई अने प्रज्ञाबेन वशी आपणी साथे छे। मारी साथे यामिनीबेन व्यास छे, जेओ आ संस्थाना अमे मंत्रीओ छे, अमारा कमिटी मेम्बर्स छे, जाणीता कवि मित्रो, आ स्पर्धाना निर्णायक श्रीओ एवा માન્ય કિરણ સિંહજી અને ગૌરાંગ ઠાકર પણ આપણી સાથે છે। આપ સૌનું હાર્દિક અભિવાદન। 15 જુલાઈ 2020 નો એ ગોઝારો દિવસ હતો, આજથી બરાબર એક વર્ષ પહેલા, કે નર્મદ સાહિત્ય સભાના અમારા મંત્રી, ખૂબ જાણીતા લોકપ્રિય એવા કવિ અને શહેરના ખ્યાતનામ તબીબ એવા ડોક્ટર દિલીપભાઈ મોદી આ જગતને છોડીને હંમેશને માટે ચાલ્યા ગયા। આ આઘાતની કળ હજી એક વર્ષ પછી પણ અમને મળી નથી। અમને અત્યારે એટલો જ આશ્વાસન છે કે ઉતોક્ષી ભાભી અત્યારે આપણી સાથે જોડાયા છે અને સી હેઝ જોઈન્ડ અસ ફ્રોમ લોંગ વે ટુ ઓસ્ટ્રેલિયા। બેન અત્યારે ત્યાં છે અને ત્યાંથી આપણી સાથે જોડાયા છે। ઉતોક્ષી મેમ, આપને પણ પ્રણામ, વંદન અને આપનું સ્વાગત। આપનું સ્વાગત, વંદન। આપ સૌ જાણો છો કે ડોક્ટર દિલીપભાઈ મોદીને સ્મૃતિમાં નર્મદ સાહિત્ય સભા દ્વારા બરાબર આજના દિવસે જેનું પરિણામ જાહેર કરી શકાય તેવી સ્પર્ધાનું અમે આયોજન કર્યું અને ડોક્ટર દિલીપભાઈ એટલે મુક્તકના રાજા, 2000 જેટલા મુક્તકો એમણે લખ્યા, ગ્રંથસ્થ કર્યા અને એને પરિણામે લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં એમના સૌથી વધારે મુક્તકો લખનારા કવિ રૂપે એમનું નામ પણ રેકોર્ડ થયું। અદ્ભુત એવા મુક્તકોના સર્જક, અછાંદસના સર્જક, એક ડોક્ટર તરીકે કેટલાય પરિવારોના તો એ ફેમિલી મેમ્બર હતા, પણ એમણે 8-1 જેટલા પુસ્તકો લખ્યા અને તે એક ડોક્ટર તરફથી આપણા જેવા સામાન્ય માણસને અપાતી હેલ્થ ટિપ્સ હતી, અલગ અલગ વિષય, અલગ અલગ રોગ વિશેની અને તેમાંથી બચવા માટેની જાણકારી, અગર એ રોગમાં જેવો સપડાયા હોય તો તે અંગેની જાણકારી, આપણે જેને આરોગ્ય માટેની જાગૃતિનું કાર્ય પણ કોઈ એક ડોક્ટર દ્વારા સૌથી વધારે લેખન સંદર્ભમાં પુસ્તકો દ્વારા થયું હોય તો એના માટે પણ આપણે હંમેશને માટે ડોક્ટર દિલીપ મોદીને યાદ કરી શકીશું। કોરોનાની ફર્સ્ટ વેવ હતું, એના વિશે આપણી જાણકારી ખૂબ ઓછી હતી અને માર્ચ એપ્રિલ મહિનાથી શરૂ થયેલી એ કશ્મકશ અને એ મહામારીમાં મોટા ભાગના ડોક્ટર્સ, ફેમિલી મેમ્બર, ફેમિલી ફિઝિશિયન્સ જ્યારે પોતાના ઘરમાંથી બહાર નહોતા નીકળતા તેવે સમયે પણ ડોક્ટર દિલીપભાઈએ પોતાના જીવ કરતા પણ પોતાના દર્દીઓના જીવને વધારે મહત્વ આપ્યું હતું। અમે એમના મિત્રો પણ એમને કહેતા હતા કે સર, તમે આ પ્રકારના પીપીઈ કિટ્સ સાથે, એ એમના ઘરેથી પીપીઈ કિટ્સ પર જાણે યુદ્ધને મોરચે જતા હોય તેવી રીતે તૈયાર થઈને પણ પોતાના ક્લિનિક પર નિયમિત રહેતા અને લોકોને જે રીતે એમણે સારવાર કરી, કેટલા મિત્રોને એમણે કોરોનામાંથી બચવાના માટે એમણે લખ્યા, લેખો પણ લખ્યા, ચર્ચાપત્રો પણ લખ્યા અને જે જાગૃતિના અભિયાનમાં તેઓ રહ્યા હંમેશા, તે અભિયાન એ રીતે પણ જારી રહ્યું। પણ કમનસીબી કે એમના પરિવારમાં કોરોનાનો ભરડો આવ્યો, પહેલા એમના માતૃશ્રી અને ત્યારબાદ ડોક્ટર દિલીપભાઈ, એક જ સપ્તાહમાં આપણે પરિવારના બંને મોભીઓને ગુમાવ્યા। નર્મદ સાહિત્ય સભા નું એમનું પ્રદાન પણ અદ્ભુત હતું। તેઓ સેક્રેટરી હતા, સેક્રેટરી નહોતા ત્યારે પણ જ્યારે જનક નાયક મંત્રી હતા ત્યારેથી જ સતત છેલ્લા 10 વર્ષથી એમને માટે પ્રવૃત્તિનું મુખ્ય કેન્દ્ર રહ્યું હતું નર્મદ સાહિત્ય સભા। સો વી જસ્ટ કેનોટ ફોરગેટ હિઝ કોન્ટ્રીબ્યુશન, વી પે અ ગ્રેટ હોમેજ ટુ હિમ। આપણી સાથે માન્ય અમારા પ્રમુખ શ્રી પ્રફુલભાઈ જોડાઈ ગયા છે। વી રિક્વેસ્ટ પ્રફુલજી, અગર આપને આપનું માઇક્રોફોન સર અનમ્યુટ કરજો અને પ્લીઝ શેર યોર ફિલિંગ્સ એન્ડ વેલકમ ફ્રેન્ડ્સ, આજની સભાપતિ તરીકે પણ
आप सबने वेलकम करो, अपनो माइक्रोफोन प्रफुल सर ऑन कर जो। या प्लीज अनम्यूट योर माइक्रोफोन। माइक अनम्यूट, या थई गयो छे, आपनो माइक ऑन થયો છે। પ્રફુલ સર હવે આપ બોલી શકો। આઈ એમ રિપ્લેસિંગ ધ સ્પોટલાઇટ ટુ યુ। હેલો, હાજી સંભળાય? આપનો અવાજ આવી રહ્યો છે, આપ બોલી શકો। હાજી, આપણે જરા માવડો તો થયો છે સર, આપણે સભા શરૂ કરી છે, આપે અધ્યક્ષ સ્થાનેથી સૌનું સ્વાગત કરો। હાજી, હા આપણે ચાલુ કરી દઈએ સર, આપણે શરૂ કરી દીધી છે, સભા શરૂ થઈ ચૂકી છે। હાજી, સભાના અધ્યક્ષ રીતે લોકોનું સ્વાગત કરો, મે પ્રાથમિક શરૂઆત કરી છે। ઓ યસ, યુ પ્લીઝ સ્પીક આઉટ। સભાની કાર્યવાહી ચાલુ કરી દો સર, આપણે શરૂ કરી દીધી છે। હા, અને આપના સ્વાગતની રાહ જોઈએ છે જેથી કાર્યવાહીને આગળ વધારી શકાય। તમે બે શબ્દ બોલો સ્વાગતના, પ્રફુલભાઈ। હા, એ તો છે ને, હવે આપણે આજે 15મી જુલાઈ અને એક વર્ષ પૂરું થાય છે, પણ આપણે એમની યાદગીરી કાયમને માટે રહે એટલા માટે આપણે આ સ્પર્ધાનું આયોજન કરેલું હતું, અને એમાં આપણને બહુ સારો પ્રતિભાવ મળ્યો છે, અને એ રીતે આપણી કાર્યવાહી બહુ સારી રીતે થઈ રહી છે। અસંખ્ય પ્રમાણમાં કૃતિઓ આવી અને આપણે ચારે નિર્ણાયકોએ શ્રમપૂર્વક કામ કર્યું અને એનો નિર્ણય આપ્યો છે આજે, તો આપણે ભેગા થઈને એ નિર્ણયને વધાવીએ અને આપણી કાર્યવાહી આપણે ચાલુ રાખીએ। થેન્ક યુ વેરી મચ ડોક્ટર પ્રફુલભાઈ દેસાઈ। મિત્રો, આપ સૌ જાણો છો પ્રફુલ સર ઇઝ અવર પ્રેસિડેન્ટ નર્મદ સાહિત્ય સભા, અને એમણે જે જણાવ્યું તે પ્રમાણે ડોક્ટર દિલીપ મોદીની સ્મૃતિમાં આપણે મુક્તક લેખન અને અછાંદસ કાવ્ય લેખનની સ્પર્ધાનું આયોજન કર્યું। 5મી જુલાઈ સુધીમાં લગભગ 10 દિવસના સમય દરમિયાનમાં અમે ધારણા નહોતી કરી, એનાથી પણ સારો વધારે રિસ્પોન્સ આવ્યો, એ બદલ જેમણે પણ ભાગ લીધો છે એ બધાના અમે ખૂબ ખૂબ આભારી છીએ। મિત્રો, અમારા વોટ્સઅપના પહેલા ગ્રુપ પૂરું થઈ જતા બીજું ગ્રુપ શરૂ કર્યું, સો ઓલમોસ્ટ 350-400 જેટલા કવિ મિત્રો સતત એમના કાવ્યો ગ્રુપમાં મૂકતા હતા। પાર્ટિસિપેટ થનારા લગભગ તમામે મુક્તકો પણ લખ્યા, અમે એવી મર્યાદા રાખી હતી કે વધુમાં વધુ 5 મુક્તકો વ્યક્તિ લખી શકે, અને તે રીતે 2 અછાંદસ કાવ્યની મર્યાદા રાખી હતી, અને એટલો બધો મોટો રિસ્પોન્સ મળ્યો કે એટ ધ એન્ડ ઓફ ધી કન્ટેસ્ટ અને એન્ટ્રી લેવાનો સમય એટલે 5મી જુલાઈની રાત્રે અમે જ્યારે ડેટા કમ્પાઇલેશન કરવાનું શરૂ કર્યું ત્યારે અમને ખ્યાલ આવ્યો કે લગભગ 800થી વધારે પાનાની કવિતાઓ આવી। આ અમારા માટે બહુ જ ગૌરવની વાત હતી, અને અમે એને અર્પણ કરીએ છીએ ડૉક્ટર દિલીપ મોદીની લોકપ્રિયતાને, મુક્તકની લોકપ્રિયતાને। અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર પ્રફુલભાઈ દેસાઈના મનમાં સતત એક વાત રહેતી હતી કે આપણે અત્યારના સમયમાં કાવ્ય લેખનનો અર્થ ગઝલ લેખન કરીએ છીએ, આપણે આપ જાણો છો કે નર્મદ સાહિત્ય સભા તરફથી પણ અમે તરહી ગઝલના કાર્યક્રમ લગભગ દર મહિને કરીએ છીએ, તો એમણે એમ કહ્યું કે ગઝલ લેખન એટલું બધું લોકપ્રિય થયું છે દેટ એવરી રાઇટર, એવરી પોએટ એ ગઝલ લેખન તરફ વળે છે, પણ મુક્તક અને અછાંદસ જે સ્પોટ એરિયા હતા ડૉક્ટર દિલીપભાઈના, આપણે એની જ સ્પર્ધા કરીએ કે જેના કારણે વધુ ને વધુ મિત્રો મુક્તક તરફ પણ અને અછાંદસ તરફ પણ વળે, ગુજરાતી સાહિત્યને નવોદિત લેખકો દ્વારા પણ આ દિશામાં ખેડાણ થાય, એ અંગેની જાગૃતિ લાવી શકાય, એ અંગેના જે બેઝિક્સ છે તે પણ નવોદિત લેખકો સુધી પહોંચાડી શકાય। આ ડૉક્ટર દિલીપભાઈને યાદ કરીને જે એમનો કોર એરિયા ઓફ રાઇટિંગ ધી પોએમ્સ હતો તેના ઉપર કામ કરવાનો પ્રફુલભાઈનો આ વિચાર અમારી આખી ટીમે વધાવી લીધો, અમારી કમિટીએ નક્કી કર્યું કે આવી જ સ્પર્ધા કરવી જોઈએ, અને એ જ ફિટિંગ મેમરી ટુ ડોક્ટર દિલીપભાઈ હશે, અને આપ સૌએ આટલી મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કર્યું, વી આર સો પ્રાઉડ ઓફ ઇટ, અને એ અમે એના માટેના જે નિર્ણાયકો પસંદ કર્યા
તે એવા મિત્રો જ રહ્યા કે જેમણે આ વિધામાં ખૂબ કામ કર્યું છે, એની ટેકનિકલ જાણકારી છે. મને એ વાતનો પણ આનંદ છે કે જે એન્ટ્રીઝ અમે મેળવતા જતા હતા એમાં પણ અમે સતત એને મોનિટર કરતા હતા, અને અમે રિક્વેસ્ટ કરી ડૉક્ટર પ્રફુલ દેસાઈ અમારા પ્રમુખશ્રીને કે તમારી જે વિભાવના છે મુક્તકો માટેની અને અછાંદસ કાવ્ય માટેની, તેને વિશે પણ લોકોમાં જાગૃતિ આવી શકે, એના ખ્યાલ આવી શકે, કોન્સેપ્ટની ક્લેરિટી થાય, એટલે એમણે બે સરસ લેખો એને માટે લખીને આપ્યા, જે આ સ્પર્ધા ચાલતી હતી તે દરમિયાનમાં જ અમે એને ગ્રુપમાં મૂક્યા, અને ખૂબ બધા પાર્ટિસિપન્ટ તરફથી એનું પણ એપ્રિસિએશન થયું. સો અમારો જે મૂળભૂત હેતુ હતો કે માત્ર કાવ્યો લખાય એટલું જ નહીં પણ એના અંગેનું મંથન પણ થાય, અને જે નવોદિતો છે તે લોકોને એ અંગેની માર્ગદર્શન પણ મળે, તે કાર્ય પણ એની સાથે સાથે થતું રહ્યું. અમે મુક્તકની જે સ્પર્ધા કરી તેને માટે ખૂબ જાણીતા કવિ જેવો અમારી સાથે અમારી સમિતિના સભ્ય છે એવા ગૌરાંગ ઠાકર અને અમારા ઉપપ્રમુખ મહોદયા લેખિકા અને પોતે પણ ખૂબ સારા કવિયત્રી એવા પ્રજ્ઞાબેન વશીની ટીમ બનાવી, તે જ રીતે અછાંદસ મુક્તકને માટે અમે ડૉક્ટર કિરણસિંહ અને ચૌહાણને અને અમારા ઉપપ્રમુખ શ્રી બકુલેશભાઈને વિનંતી કરી, અને પ્રજ્ઞાબેન અને ગૌરાંગભાઈની ટીમે અછાંદસ કાવ્યો એમની પાસે જ્યારે આ કાવ્યો અમે સોફ્ટ ફોર્મમાં પહોંચાડ્યા ત્યારે પણ મિત્રો લગભગ 150 પાનાનું મટીરિયલ હતું, તે એ મુક્તકને માટેનું હતું, અને અછાંદસને માટેનું 400 વધુ પાનાનું મટીરિયલ. સો ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ, પણ અમે સૌએ એ બાબતમાં આ વખતે પણ લીધેલું હતું કે આપણે કાગળનો ઉપયોગ નથી કરવો, અને આપણે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી કન્ટ્રીઝ જે દિશામાં હંમેશા ડૉક્ટર દિલીપભાઈ પ્રોક્લેમ કરતા હતા, એ હંમેશા કહેતા હતા, અમે એને જાળવવાનો પૂરતો પ્રયત્ન કર્યો, અને શક્ય તેટલું પેપરનો ઉપયોગ કર્યા વગર જ અમે આ આખી સ્પર્ધાનું સંચાલન કરી શક્યા છીએ. મને ખૂબ આનંદ છે એ વાતનો કે કિરણસિંહ ચૌહાણ અને ગોકુલેશજીએ મુક્તકની સ્પર્ધાને બહુ જ ઝીણવટથી જોઈ છે. મને વધારે આનંદ એ વાતનો છે, ઉતુક્ષી ભાભી તમને જાણીને ખૂબ આનંદ થશે, કે આપણી સાથે સ્પર્ધામાં જે મુક્તકો આવ્યા છે એમાંથી પસંદ થયેલા મુક્તકોનું આજે પહેલી વખત આપણે એક ઈ પુસ્તક બનાવ્યું છે, અને વેરી ગુડ, વી આર ગોઈંગ ટુ પબ્લિશ ઇટ ઇન ધીસ મીટિંગ ઓનલી, કે જેમાં પણ 102 જેટલા કવિ મિત્રોએ લખેલા ઓન એન એવરેજ 4-5 મુક્તકો એક સાથે આપણે આજે મૂકી શકીશું. એમાં બંને સ્પર્ધાના નિર્ણાયકોને પોતાની નોંધ પણ છે, પરિણામ પણ એમાં છે, અને એના દ્વારા જે પીઠ કવિ મિત્રો છે તેઓ પણ અને નવોદિતો છે તેમની પણ કૃતિઓ એક સાથે એક ઈ પુસ્તક સ્વરૂપે 105 પાનાના આ ઈ પુસ્તકમાં જશે, કે જેનાથી એક ડોક્યુમેન્ટેશન થશે દિલીપભાઈની યાદ અનેક ફોન દ્વારા અનેક લોકો સુધી, સાહિત્ય પ્રેમીઓ સુધી, માત્ર આ સ્પર્ધામાં ભાગ લેનારા જ નહીં પણ મારા જેવા જે ભાવકો અને વાચકો છે તેમની પાસે પણ સેંકડોમાં બલકે હજારો લોકો સુધી એ પહોંચશે. સો અમારો આશય એના એ માટેનો એ જ રહ્યો કે મુક્તક અને અછાંદસ વિશે શક્ય તેટલું વધારે મંથન થાય, એનો પ્રચાર થાય. કમિટી, અમારો આ જે અનુભવ છે તેને ફરીથી અમે કમિટીમાં ડિસ્કસ કરીશું, અને હુતોક્ષીમેન અમારા સૌની અત્યારે લાગણી એવી છે કે અમે દિલીપભાઈની જન્મદિવસે પણ અને એમની પુણ્યતિથિએ પણ અમે આ દિશાની પ્રવૃત્તિઓ કન્ટિન્યુઅસલી કરતા રહીશું, કારણ કે નર્મદ સાહિત્ય સભાની પણ એ જ પ્રવૃત્તિ છે, અને દિલીપભાઈ એ દિશામાં સૌથી વધારે પ્રવૃત્ત હતા. સો વી આર પ્રાઉડ ઓફ ઇટ, અને એ એક્ટિવિટી અમે આ રીતે કન્ટિન્યુ કરીશું. આ સ્પર્ધા અંગે એના પરિણામની દિશામાં જતા જે નિર્ણય લેવાના થયા અને એમાંથી જે પ્રક્રિયાઓ આવી તે અંગે આપણે નિર્ણાયકશ્રીઓને વિનંતી કરીએ કે આપની લાગણીઓ વ્યક્ત કરો. સૌથી પહેલા માન્ય કિરણસિંહ ચૌહાણ, અત્યંત જાણીતા કવિ અને જેને કવિતાનું વ્યાકરણ કહીએ તેના પણ ખા એવા અમારા કિરણસિંહજીને સૌથી પહેલી વિનંતી કરીશું કે આપે વાંચેલા મુક્તકો આ સ્પર્ધામાં અને ત્યાંથી આપે જે અમને પરિણામ આપ્યું ત્યાં સુધીની પ્રક્રિયા સુધીમાં
આપની જે અનુભૂતિઓ હોય તે પ્લીઝ અમારી સાથે શેર કરો. કિરણ સિંહજી, પ્લીઝ અનમ્યુટ યોર માઇક્રોફોન સર. થેન્ક યુ વેરી મચ. અને હું આપને સ્પોટલાઇટ કરી રહ્યો છું, યુ કેન પ્લીઝ ટોક ટુ અસ. આભાર નરેશભાઈ. નમસ્કાર સર. શહેરની ગૌરવશાળી સાહિત્યિક સંસ્થા નર્મદ સાહિત્ય સભાના ઉપક્રમે આપણા સૌના હૃદયસ્થ કવિ ડોક્ટર દિલીપ મોદીની સ્મૃતિમાં યોજાયેલ મુક્તક સ્પર્ધામાં નિર્ણાયક તરીકે સેવા કરવાની જે તક મળી એ બદલ હું નર્મદ સાહિત્ય સભાના સૌ હોદ્દેદાર શ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. સ્પર્ધામાં ઘણા મિત્રોએ ઉમળકાથી ભાગ લીધો, એને કારણે 700ની આસપાસ મુક્તકોમાંથી અમે પસાર થયા. આ 700 જેટલા મુક્તકોમાં મોટે ભાગના મુક્તકો સાધારણ રહ્યા, પણ કેટલાક મુક્તકો ખૂબ સારા રહ્યા. ફારસી છંદોમાં વધુ મુક્તકો આવ્યા, પણ કેટલાક મિત્રોએ સંસ્કૃત છંદોમાં પણ મુક્તકો રચ્યા. એમના પ્રયાસને હું બિરદાવું છું. ઘણા મિત્રોએ છંદ તો બરાબર નિભાવ્યો, પણ કાવ્યતત્વનો અભાવ રહ્યો. ખાસ કરીને મુક્તકની ચાર પંક્તિઓમાં જે એક સૂત્રીતા જળવાવી જોઈએ એનો અભાવ જોવા મળ્યો. ક્યાંક છંદમાં ભૂલો વર્તાઈ તો ક્યાંક પ્રાસાનુપ્રાસમાં ગરબડ જણાય. અને આ બધા મુક્તકો વાંચીએ ત્યારે ખ્યાલ આવે કે આખી ગઝલ લખવી સહેલી છે, પણ એક મુક્તક લખવું એ બહુ અઘરું છે. ખરી વાત છે, કારણ કે એ ચાર પંક્તિમાં એક જ વિષયને આવરી લેવાનો હોય અને એથી બહાર ક્યાંય જવાનું ન હોય, એક જ વિષયને બરાબર ગૂંટવાનો હોય. જો કે વર્ષો વર્ષ આ સ્પર્ધામાં જો આ મિત્રો ભાગ લેતા રહેશે તો મજબૂત મુક્તક લખતા થઈ જશે એવી મને ચોક્કસ ખાતરી છે. આ 700 મુક્તકોમાંથી 3 વિજેતાઓ નક્કી કરવા એ બહુ મુશ્કેલ હતું, કારણ કે ઘણા બધા મુક્તકો એવા હતા કે જે વિજેતા થવાને લાયક હતા. અને એટલે પછી અમે પ્રમુખશ્રીને વિનંતી કરી કે જો એકાદ વિજેતા પણ વધારે આપણે જાહેર કરી શકીએ તો એક વધુ કવિને આપણે ન્યાય આપી શકીએ, અને પ્રમુખશ્રી એ માટે પરવાનગી આપી. એને કારણે અમે 4 વિજેતા, 3ને બદલે 4 વિજેતાઓ જાહેર કરી શક્યા. મેં અને મારા આદરણીય શ્રી બકુલેશભાઈ દેસાઈ અમે બંને ભારે મથામણ કરી છે આ વિજેતાઓ નક્કી કરવા માટે. અને સૌ વિજેતા મિત્રોને તેમજ ભાગ લેનાર તમામ સર્જક મિત્રોને મારા અભિનંદન અને ઉજ્જવળ ભાવિની શુભકામનાઓ સાથે મારી વાત પૂરી કરું છું. થેન્ક યુ કિરણસિંહજી, બહુ સરસ વાત કરી, કેટલું સરસ રીતે. અને આપના જેવા આવા પીઢ કવિ જેઓ હંમેશા નવોદિતોને પ્રોત્સાહિત કરતા હોય છે અને એની સાથે સાથે તમે હંમેશા સૌને એન્કરેજ કરતા હો છો, તમે કહ્યું તે પણ કેટલું સોફ્ટલી કહ્યું કે હજી એમાં ઘણો બધો સુધારવાનો અવકાશ છે. પણ મને વિશ્વાસ છે કે વધુ ને વધુ મુક્તકો લખાશે, આપણે એ દિશામાં એનું વધારે આયોજન કરીશું. જરૂર પડે તો તમારા જેવા નિષ્ણાતોના એના માટેના સ્પેશિયલ પ્રોગ્રામ્સ પણ પ્લાન કરીશું, તો ત્યાર પછી આપણે વધારે સારા મુક્તકો. અને દિલીપભાઈને યાદ કરવા માટે દેટ ઇઝ આઈ એમ શ્યોર દિલીપભાઈ જ્યાં હશે ત્યાં અત્યારે આપણે આ જે વાતો છે કે જે આ પુસ્તક દ્વારા આપણે એમને યાદ કરીએ છીએ, એ વુડ બી વેરી હેપી. એ એટલા બધા પોઝિટિવ હતા કે એમના પોઝિટિવ વાઇબ્સ આજે આજે આપણે આજુબાજુ છે. હજી આપણને જે ઉત્સાહ કામ કરવાનો મળે છે તેમાં એમની લાગણીઓ કે ના આ તો થવું જ જોઈએ અને તમે તો કરી જ શકશો, એ જે એન્કરેજ કરતા હતા તે આપણે હંમેશા એ જારી રાખીશું. કિરણસિંહજી આપનો ખૂબ ખૂબ આભાર. માનનીય બકુલેશજીને વિનંતી કરીશું, બકુલેશજી આપ આપની પ્રતિક્રિયાઓ પણ આપો, આપ અમારા ઉપપ્રમુખ પણ છો. આર યુ ધેર બકુલેશ સર? બકુલેશજી આપનો વિડિયો ઓન કરજો પ્લીઝ, આપનો માઇક પણ ઓન કરજો. શ્રી બકુલેશ દેસાઈ સર, હવે બરાબર છે? જે આપનો અવાજ તો આવી રહ્યો છે, આપનો માઇક વિડિયો ઓન કરજો સર. ભઈ એ કઈ ખ્યાલ નથી આવતો, અને કેમેરાનું ચિહ્ન હશે.
आप બોલવાનું શરૂ કરી શકો સર. ઓકે ઓકે. મારે જે કેવું છે એની અંદર ડોક્ટર દિલીપભાઈ મોદી વિશે ટૂંકમાં એક બે લીટીઓ આવે, અને જે આ વિજેતાઓ છે એના પસંદ કરેલા મુક્તકોમાંથી એક એક એનો નામ અને વિશેષતા આવે એ રીતે મેં તૈયાર કર્યું છે. તો એ વિજેતાના નામ સાથે અને દરેકનો મુક્તક એક એક એવી વિશેષતા સાથે હું કહેવા માંગુ છું. તો એ બરાબર છે? પ્લીઝ સર, આપ તો અમારા ઉપપ્રમુખ છો અને નિર્ણાયક છો, આપનો અધિકાર છે. બિલકુલ જ. મને ખબર નથી કે ઓફિશિયલ આ પરિણામ જાહેર થયું હોય તો કેમ એમ, એટલા માટે ના આપે એનું પરિણામ આપે જ જાહેર કરવાનું છે સર. કિરણસિંહજી એમના વિચારો પ્રગટ કર્યા છે. આપ આપનું મંતવ્ય પણ આપો અને પરિણામ પણ આપ જાહેર કરી શકો. ઓકે ઓકે ઓકે. તો મિત્રો, શરૂઆત હું ડોક્ટર દિલીપભાઈ મોદીના એક મુક્તક થી કરવા માંગુ છું. એ મુક્તક આ પ્રમાણે છે કે વીતી ગઈ તે વાતનો ઉલ્લેખ ન કર, વીતી ગઈ તે વાતનો ઉલ્લેખ ન કર, જાગરણની રાતનો ઉલ્લેખ ન કર, લખ ભલે લખ જોઈએ તો રોજ લખ, લખ ભલે લખ જોઈએ તો રોજ લખ, શબ્દમાં તું જાતનો ઉલ્લેખ ન કર. વાહ વાહ વાહ. શબ્દસ્થ થવાની ને પછી સ્મૃતિસ્થ થવાની વાત કરતા કવિ મિત્ર, મારા પણ હેલો. હા સંભળાય છે સંભળાય છે સંભળાય છે. ઓકે. શબ્દસ્થ થવાની ને પછી સ્મૃતિસ્થ થવાની વાત કરતા કવિ મિત્ર, મારા પણ તબીબ ને નર્મદ સાહિત્ય સભાના એક મોભી એવા ડોક્ટર દિલીપ મોદીને તેમની પ્રથમ પુણ્ય તિથિએ સ્મરણાંજલિ અર્પું છું. કોરોના વોરિયર એવા દિલીપભાઈને માણસ અને શબ્દમાં ખૂબ જ શ્રદ્ધા હતી. તેઓ છેલ્લા શ્વાસ સુધી કોઈ નવા મુક્તકની રટણા રચનામાં રત હશે જ, ને તેમાં માણસપણાની જ વાત ગૂંથાતી હશે એમ માનવાનો મને ગમશે. મુક્તકો ને અછાંદસો દ્વારા પણ માનવીયતાને પામી શકાય છે એવી વ્યાપક સમજથી મુક્તક તેમજ અછાંદસ કવિઓની સ્પર્ધા નર્મદ સાહિત્ય સભા દ્વારા યોજાય છે. આજે એ સ્પર્ધાનું પરિણામ અપાશે અને વિજેતા કૃતિઓ વિશે પણ કેટલીક વાત થશે. અને ડોક્ટર દિલીપ મોદીના મુક્તકો વિશે પણ ચર્ચા થશે એમ હું સમજું છું. આ મુક્તક સ્પર્ધાની અંદર મારે નિર્ણાયક તરીકે સામેલ થવાનું બન્યું છે તે આનંદનો વિષય છે. મારા સાથી તરીકે કિરણસિંહ ચૌહાણ આવ્યા એ પણ મારે માટે બહુ અનુકૂળ હતું, કારણ કે પેલા સ્ક્રીન ઉપરથી વાંચવા વગેરેમાં એમણે પણ સહાય કરી, અને નરેશભાઈએ પણ મને ફરીથી એ ફાઇલમાંથી શોર્ટ લિસ્ટેડ પુસ્તકો મોકલ્યા. સૌનો આભાર. કુલ આશરે 110 કવિઓએ હોંશથી તેમાં ભાગ લીધો છે. એ વાતથી દિલીપભાઈ સ્વર્ગમાં પણ મનહરલાલ ચોકસી ઉસ્તાદ સાથે વાત કરતા આનંદ અનુભવતા હશે. તેઓ એ વાતથી પણ પ્રસન્ન હશે કે મેં જેમ વિપુલ સંખ્યામાં મુક્તકો રચ્યા છે તેમ જુઓ તો આ સ્પર્ધામાં 500-600 જેટલા મુક્તકોની એન્ટ્રીઓ આવી છે. ફારસી ઉર્દુ છંદો ઉપરાંત સંસ્કૃત વૃત્તોમાં ને માત્રામેળ છંદોમાં પણ મુક્તકો આવ્યા છે. હવે જે નિર્ણાયક તરીકે જે અમે કામગીરી બજાવી અને જે વિજેતાઓ જાહેર કર્યા છે
એટલે કે નક્કી કર્યા છે એના વિશે હવે હું ટૂંકમાં કહીશ. નિર્ણાયક તરીકે તપાસાયેલા મુક્તકોમાંથી વિજેતા પામેલા મુક્તકો વિશે હવે હું મારી વાત કરું છું. પ્રથમ વિજેતા કવિ શ્રી રાકેશ હાંસલિયા, અભિનંદન રાકેશજી. એમનું એક મુક્તક જે આ એન્ટ્રીમાં આવેલું એ હું વાંચું છું કે મોજથી સઘળું અપનાવી અને જીવ્યા કરો. મોજથી સઘળું અપનાવી અને જીવ્યા કરો, કાં તો એને સાવ દફનાવી અને જીવ્યા કરો. વાહ. કેટલાને રોજ સમજણ આપવી સંસારમાં, કેટલાને રોજ સમજણ આપવી સંસારમાં, એના કરતા ખુદને સમજાવી અને જીવ્યા કરો. બહુ છે. એમણે પાંચ મુક્તકો મોકલેલા અને બધા પણ બધા કવિ જતા હતા. એમાંથી એક હું આ મુક્તક વિશે ટૂંકમાં કહીશ કે આ મુક્તકમાં તમને રવાની ગતિ જણાય છે, અહિંસા જણાય છે, અને સંસારને આપણે બધાને એક સંદેશો પણ મુક્તકના રૂપમાં તત્કાલ પહોંચે છે. કવિ અહીં ઉપદેશક નહીં તો પણ મોટિવેટરની ભૂમિકામાં હોય એવું લાગે છે. જો કે આ મુક્તકની અંદર અપનાવી અને જીવ્યા કરો કે દફનાવી અને જીવ્યા કરો એ રીતની વ્યવસ્થાને બદલે અપનાવો અને જીવ્યા કરો, દફનાવો અને જીવ્યા કરો, તો એ એક મારી દ્રષ્ટિએ જરા વધારે સરળ પ્રવાહિતા રહી હોત એ મારું જોકે અંગત માનવું છે. તો આ મિત્રની જે આ સરસ રજૂઆત અને ત્યાર પછી એને અભિનંદન સાથે બીજું જે મુક્તક છે એ મીનાક્ષી બેન ચંદા રાણાનું છે, એને દ્વિતીય વિજેતા તરીકે આપણે જાહેર કરીએ છીએ. તો આ બેને પ્રેમ વિશે પાંચ મુક્તકો લખ્યા છે અને જેને કહે ને પેલું મુસલસલ ગઝલ, તો અહીંયા મુસલસલ જાણે આ મુક્તકો જે પાંચ એ પાંચે પાંચ પ્રેમના છે. નાના નાના ટૂંકી બેરના છંદોની અંદર એકદમ સરળતાથી સ્વાભાવિકતાથી જે વાત થઈ છે કે પ્રેમ છે સોદો મીઠો ઘબરાટનો, પ્રેમ છે સોદો મીઠો ઘબરાટનો, પ્રેમ કારોબાર છે પમરાટનો, એથી ઊંચું અહીં કોઈ નથી. સાંભળજો કે પ્રેમથી ઊંચું અહીં કોઈ નથી, પ્રેમ તો સમ્રાટ છે સમ્રાટનો. મીઠો ઘબરાટ નો, પ્રેમ કારોબાર છે પમરાટ નો, પ્રેમ થી ઊંચું અહીં કોઈ નથી, પ્રેમ તો સમ્રાટ છે સમ્રાટનો. અહીંયા એક સરળતા છે, સરળતાનો મહિમા છે. અહીંયા સૂત્રાત્મક વિધાનનો ઝબકાર પણ છે. છેલ્લી છેલ્લા મિશ્રાની અંદર કહે છે ને કે પ્રેમ તો સમ્રાટ છે સમ્રાટનો, તો આવું સૂત્રાત્મક વિધાન પણ એને બહુ રમતા રમતા આમાં મૂકી લીધેલું છે અને એ સચોટતા એની અંદરથી આપણને આ રીતે પમાય છે. અને એ બધા મુક્તકોની અંદર પણ આપણે જુદી જુદી ઇન્દ્રિયોને આનંદ થાય એ રીતે પ્રેમના ધાગાની અંદર જુદા જુદા ઝળહળતા મોતીઓ એમણે ગૂંથ્યા છે. મુશાયરાઓમાં ગઝલો રજૂ કરતા પહેલા કવિઓ મુક્તકો રજૂ કરે છે. માહોલ ચકાસવા ને ગરમાવવા રજૂ કરતા મુક્તકોમાં સચોટતા ને સરળતા જોઈએ જ, તે અહીં જોવા મળે છે. મેલના મુક્તકમાં એ જોવા મળે છે. નાનામાં આપણા છંદોમાં સનનન છૂટતા તીરની જેમ રવાની છે અને કાફિયાનું ચયન પણ બહુ ચતુરાઈથી એમણે કર્યું છે. અને પ્રેમ તો સમ્રાટ છે સમ્રાટનો, એ છેલ્લો મિશ્રો જાણે કોઈ ક્રિકેટરે વિનિંગ સ્ટ્રોક માર્યો હોય એવું લાગે છે. વાહ. ત્રીજું એને ખરેખર સ્ટ્રોક વિનર બની ગયો ને. હાજી હાજી હા. ત્રીજું ઇનામ બે સરખે ભાગે વહેંચાયેલું છે. એક વધુ કવિને આમાં સામેલ કરી શકાય, બિરદાવી શકાય, એટલા માટે ત્રીજાની અંદર બે જણા બે કવિઓ સંયુક્ત પણે છે. તો એમાં એક છે રેખા જોશી. તો એનું
જે મુક્તક છે કે માગવાથી ના મળે રળવું પડે, માગવાથી ના મળે રળવું પડે, છાંય છોડી આગમાં બળવું પડે, ખુદ કસોટી આકરી કર્યા પછી પૂછ સૂરજને તને બળવું પડે. મને મળે, મને મળેલી ફાઇલમાં છેલ્લો જે મિશ્રો છે એની અંદર મને જરા શંકા છે, એટલે મેં મારી રીતે એનું અર્થઘટન કર્યું અને કવિના મનમાં કઈ જુદું પણ હોઈ શકે, પૂછ સૂરજને તને મળવું પડે, કે એની અંદર હું થોડોક સ્પષ્ટ નથી, પણ મને એવું લાગે છે કે એની અંદર કદાચ કવિની અથવા તો ટાઈપ કરવામાં પણ એવી કઈ ક્ષતિ હોઈ શકે. અને કર્યા શબ્દ જે એમાં આવે છે એની જગ્યાએ કીધા, કીધા મુકાયું હોત તો એ જરાક વજનની રીતે સારું પડત. આ તકે એક જ મારે વિનંતી કરવાની કે કવિઓ જેમ અગાઉ ઉસ્તાદ શાગીર્દની પરંપરા હતી એ રીતે જે કોઈ આવા મુક્તકો કે કાવ્યો રચાય એની ઇસ્લાહ, એના વિશેની કઈ જરાક માર્ગદર્શન કે ભૂલ છે કે કેમ, તો એ પ્રક્રિયા કરી હોય તો સારું પરિણામ આવે અને આવી સ્પર્ધાની અંદર એ હજુ આગળ પણ સારો દેખાવ કરી શકે. એટલે અહીંયા છેલ્લા મિશ્રાની અંદર આ રીતે કંઈક જો આપણને લાગે તો એને કારણે બે બોલમાં ત્રણ રન કરવાના હોય તો તે વખતે બે માંથી એક પણ ટીમ હારી જાય એવો સંભવ હોય છે, મેચ છટકી જાય એમ બની શકે. એટલે મુક્તકની અંદર પણ જે ચોથી જે અગત્યની જે લાઈન છે, મિશ્રા છે, તો એની અંદર તો એકદમ પ્રવાહિતા અને સચોટતા પણ હોવા જોઈએ. ત્યાર પછી એ જ એમાં બીજા વિજેતા તરીકે ત્રીજા ઇનામની અંદર જે બીજા ભાગીદાર છે તે અંજના ભાવસાર છે. અંજના ભાવસારનું આ મુક્તક બહુ સરસ રીતે એને કર્યું છે. સ્ટેચ્યુ જે બાળકો રમે છે કે સ્ટેચ્યુ બોલે એટલે પેલા એ ઉભા રહી જવાનું હાલ્યા ચાલ્યા વગર, તો એ રમતને અને રમતા રમતા મોટી થયેલી એક કન્યા પરણી અને પિયર જાય એટલે કે સાસરે જવાની છે, તો એને લક્ષ્યમાં રાખીને એક સરસ મુક્તક રચ્યું છે અને એની અંદર એક જાતની નાનકડી હૃદય સ્પર્શી વાર્તા પણ બની જતી હોય એવું લાગે છે. તો એ જે મુક્તક છે કે કહી સ્ટેચ્યુ એ ઘર આખાઈને છોડીને ચાલી ગઈ, કહી સ્ટેચ્યુ એ ઘર આખાઈને છોડીને ચાલી ગઈ, સ્મરણ તોફાન મસ્તી ના બધે છોડીને ચાલી ગઈ, લગાવી હાથમાં મેરી અને પહેરીને પાને તર એ ઘરના ખૂણે ખૂણે ખાલીપો ખોડીને ચાલી ગઈ. તો એક રસપ્રદ એવું જે મુક્તક છે એમાં એક કવિત્રીની તાજગી અને કલમની અંદરથી એક નવો ચમકારો આપણને જેને અનુભવવા મળે છે અને આ રમત એ રમતને પણ આમાં ગૂંથી લીધી છે. પાલિકામાંથી પછી ચિરંજીવ સૌભાગ્ય કાંક્ષીની બનેલી યુવતી પિયર ઘર સદા માટે છોડીને જાય છે, તો તે વખતની એક ક્ષણ નાટ્યાત્મક ક્ષણ એને પકડી છે અને એને બરાબર રીતે નિભાવી છે. તો આ એક વિશિષ્ટ પ્રકારનું મુક્તક મને લાગેલું. હવે અંતે મારે જે કહેવાનું છે એ આટલું જ છે કે મુક્તક એ નાનો પણ રાઈનો દાણો છે. મુક્તક એ નાનો પણ રાઈનો દાણો છે. સાંકડી પરસાળમાં ઘોડા કુદાવવા જેવું અઘરું કામ છે. સાંકડી પરસાળમાં ઘોડા કુદાવવા જેવું કામ છે. મુક્તક રચવું એ આ રીતે એક પડકાર ભર્યું લઘુ કાવ્યનું સ્વરૂપ છે, પણ એની અંદર ઠાંસી ઠાંસીને જે બધી કરામત કરવાની હોય છે એ એક આની અંદર એક પડકાર છે. તો આ બાબતે ઘણાની ગેરસમજ હોય છે અને કેટલાક એવું માને છે કે
કે એક મતલો અને એક શેર તો એને આપણે ભેગા કરીને એ પણ મુક્તક બની શકે. અને અમારે ત્યાં જે એન્ટ્રી આવી છે એમાં પણ એવી રીતે અલગ અલગ મતલા અને એક શેરની સ્પેસ છોડેલી એવી એન્ટ્રી આવી છે અને એને આપણે મુક્તક ગણવાની છે. તો સારા મુક્તકમાં પહેલા મિશ્રામાં ભાવ અથવા વિચારની પ્રસ્તુતિ હોય, બીજામાં એ ભાવને ઘૂંટી પણ શકાય, ત્રીજા મિશ્રામાં એ ભાવ વિચારનો વિકાસ થાય કે વિસ્તાર પણ થાય અથવા વિરોધ પણ થાય, જ્યારે છેલ્લો મિશ્રો એટલે મુક્તકની પરમ અને ચરમ સીમા. અહીં કોઈ ઉદાહરણ હોય કે કોઈ સૂત્રાત્મક વિધાન પણ હોય. મારી વાત હવે પૂરી કરું એ પહેલા મારે એક ચીમકી એ પણ આપવાની છે કે સ્પર્ધાની અંદર મોટી સંખ્યામાં એન્ટ્રી આવે તો એ એક ભયજનક વસ્તુ ગણવી જોઈએ, કારણ કે કાચી પાકી સમજ સાથે આવતી એન્ટ્રીઓ એ કવિઓ પછી આ ભૂલ કે આ એની નબળાઈ ક્યારે કેવી રીતે સુધારી શકશે એ આપણને ખબર નથી. એટલે જેને ફોલો અપ કહેવાય એ અનુકાર્ય ત્યાર પછીનું ન થાય ત્યાં સુધી આવી કોઈ પણ સ્પર્ધા હશે, વાર્તા હોય. હવે તો કેટલા બધા પ્રકારની આવી સ્પર્ધાઓ થાય છે, આપણી વિશિષ્ટ સ્પર્ધા છે આ પણ. તો આની અંદર જે એક જાતનો ખોરાક ખાધા પછી પચ્યો ન હોય અને અતિસાર થઈ જાય એવી પરિસ્થિતિ પણ સર્જાય છે, જે ચિંતાજનક છે. આપણે સૌ એ દિશામાં પણ કામ કરીશું અને આ કવિઓ જેનો આ રીતે નંબર આવ્યો છે અથવા તો બીજા બધાએ પણ જે આવી એન્ટ્રી મોકલી છે તો તેઓને યોગ્ય માર્ગદર્શન મળે, ભાથું મળે અને તેઓ પણ આવા સરસ નાનકડા પ્રકારની અંદર પોતાનું શ્રેષ્ઠ આપે અને એવા મુક્તકો લખે કે મુક્તકો ઘડી દહીવાળાએ લખ્યા હોય, ભગવતી કુમાર શર્માએ લખ્યા હોય, ચીરુ મોદીએ લખ્યા હોય, તો આવા મુક્તકો સુધી આપણે પહોંચીએ અથવા તો આવા મિત્રોને પહોંચાડીએ એવી શુભેચ્છા સાથે સૌ કોઈને ધન્યવાદ. નર્મદ સાહિત્ય સભાને પણ મને આ કામ સોંપવા બદલ ધન્યવાદ અને ડૉક્ટર મિત્ર દિલીપ મોદીને ફરીથી સ્મરણાંજલિ અર્પીને વિનમું છું. થેન્ક યુ વેરી મચ બકુલેશભાઈ. આપણે સાંભળી રહ્યા હતા નર્મદ સાહિત્ય સભાના ઉપપ્રમુખ અને મુક્તક સ્પર્ધાના નિર્ણાયકોમાંના એક એવા શ્રી બકુલેશભાઈ દેસાઈને. એમણે ઘણી બધી વાતો કરી છે અને મારા મનમાં એક વિચાર એવો આવે છે કે જે ચાર પહેલા બીજા અને ત્રીજા ક્રમના બે એવા ચાર કવિ મિત્રો જેમના નામ જાહેર થયા છે, અગર એમાંથી કોઈ મિત્રો આ સભામાં હોય તો અમે એમને આમંત્રણ આપીશું કે આપ કૃપયા અમારી સાથે રહો અને આપ આપની પ્રતિક્રિયા પણ આપી શકો, આપના મુક્તકની પ્રસ્તુતિ પણ કરી ચાહો તો કરી શકો. 2-3 મિનિટનો સમય એના માટે ચોક્કસ ફાળવી શકાય. ડુ વી હેવ રાકેશ હાંસલિયાજી અને અન્ય ભાઈઓ બહેનો કે જેઓ આજની સ્પર્ધામાં વિજેતા થયા છે, અગર એમાંનો કોઈ મિત્ર હોય તો પ્લીઝ અમારું ધ્યાન આકર્ષિત કરજો. રેખાબેન જોશી છે, રાકેશભાઈ, રેખાબેન, અંજનાબેન, હા હા, રેખાબેન કયા જોશીની આપણે વાત કરી? રેખાબેન જોશી છે હાજર. રેખાબેન, હા, મારી નીચે છે, દેખાય? જુઓ રેખાજી, આપ અનમ્યુટ કરી શકો આપનો માઇક્રોફોન અને યુ કેન પ્લીઝ શેર યોર ફીલિંગ્સ. આપનો માઇક્રોફોન ઓન કરજો રેખાબેન. પ્લીઝ અનમ્યુટ યોર માઇક્રોફોન. અન્ય મિત્રો પણ જેમના નામો વિજેતા રૂપે જાહેર થયા છે એમાંથી કોઈ મિત્રો હાજર હોય તો પ્લીઝ અમારું ધ્યાન આકર્ષિત કરજો. રાકેશભાઈ છે, અંજનાબેન ભાવસાર વોન્ટ્સ ટુ સે.
અંજનાજી આપ આપનો માઇક્રોફોન અનમ્યુટ કરીને વાત કરવાની શરૂ કરી શકો પ્લીઝ. સંભળાય છે? બિલકુલ સંભળાય. અરે રેખાબેન આવી ગયા. જી ઓકે થેન્ક યુ. હા જી બોલવું હોય તો બોલી લે, તું બોલી લે, કઈ વાંધો નહીં, પછી રેખાબેન ને સાંભળીશું. આપ બોલી પછી પછી હું બોલું છું. બોલ જી બેન, આપનો માઇક્રોફોન ઓન કરજો. માઇક માઇક અંજનાબેન માઇક કરો. રેખાબેન મીનવાઇલ આપ પણ આપનો માઇક્રોફોન ઓન કર્યું છે તો આપ પણ શેર કરી શકો. હા રેખાબેન ચાલુ કરો તમે. બસ થેન્ક યુ સો મચ નર્મદ સાહિત્ય અને વંદન છે દિલીપભાઈ મોદીને, ડોક્ટર સાહેબને ખરેખર, અને ખૂબ ખૂબ આભાર આપનો. એક્ચ્યુઅલી હવે મુક્તક તો સર બોલી ગયા છે એટલે હમણાં જરૂર નથી બોલવાની. તમને ખૂબ ખૂબ અભિનંદન. તમારું બોલો ને. ના સર સર તમે બોલ્યા છો ને બસ છે. ઓકે તો આગળ ચાલો. થેન્ક યુ વેરી મચ એન્ડ કોંગ્રેચ્યુલેશન્સ. થેન્ક યુ અભિનંદન. અંજનાબેન અંજનાબેન આર યુ ધેર? હેલો. હા અંજનાજી આપ આપનો માઇક્રોફોન ઓન કરી શકો. યા ડન. ફરીથી એક વખત કરજો. યા ડન. ઓકે હવે થઈ. પહેલા તો આયોજકોને ખૂબ ખૂબ થેન્ક યુ કહેવા માંગુ છું, અને નિર્ણાયકોને કિરણભાઈને અને બકુલેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. હું લગભગ 2 વર્ષથી પણ ઓછા સમયથી આ ક્ષેત્રમાં છું, મતલબ સાહિત્યના સ્કૂલમાં ને એમાં થોડું થોડું લગતી હતી, પણ એ બધું છંદ વગરનું, અને લગભગ 2 વર્ષ પહેલા જ ખબર પડી કે છંદમાં લખવાની હોય ગઝલ ને બધું, અને ત્યારથી ઇન્ટરેસ્ટ લઈને લખું છું. મારી 2 રચના લયસ્તર ઉપર પણ આવી છે, અને બધા સારા કવિઓ જ્યારે પણ એવું લાગે ત્યારે પોતાનું માર્ગદર્શન પૂરું પાડે છે. સંદીપ પૂજારાવજી પાસેથી મેં ગઝલની શિક્ષા લીધી છે, અને આ કોમ્પિટિશનમાં તો એમ જ ભાગ લીધેલો. બધાએ કીધું કે છે કોમ્પિટિશન છે, ફેસબુક પર વાંચ્યું ને, મેં કીધું ચાલ ટ્રાય તો મારીએ, અને બહુ ખુશી થાય છે કારણ કે સાહિત્યમાં ઇનામ મેળવવાની અમારી પહેલી તક છે. આમ ડાન્સમાં ને એવા માટે મેં બહુ બધા પ્રાઇઝો લીધા છે, ત્યાં જજ બનીને પણ ગઈ છું, પણ કોઈ મારી કૃતિને મારી રચનાને જજ કરશે એવું પહેલી વાર બન્યું છે, તો એનો ખૂબ જ આનંદ છે. થેન્ક યુ સો મચ. અંજનાબેન આપને ખૂબ ખૂબ અભિનંદન. આપનું મુક્તક વાંચો. થેન્ક યુ બેન. પાકું મારી દીકરી નથી, પણ યામિનીબેનની પણ 1-2 રચના મેં એમના લાઈવ શો વખતે સાંભળી છે, અને મતલબ દીકરી નથી ચેતક એટલે દીકરી પ્રત્યે મને બહુ એટલે હોશ છે કે દીકરી હોત તો આમ કરત ને તેમ કરત ને. તો એનું એક ટૂંકમાં મેં લખ્યું છે. કહી સ્ટેચ્યુ એ ઘર આખાઈને દોડીને ચાલી ગઈ. કહી સ્ટેચ્યુ એ ઘર આખાઈને દોડીને ચાલી ગઈ. સ્મરણ તોફાન મસ્તીના બધે ચોડીને ચાલી ગઈ. લગાવી હાથમાં મહેંદી અને પહેરીને પાનેતર. લગાવી હાથમાં મહેંદી અને પહેરીને પાનેતર. એ ઘરના ખૂણે ખૂણે ખાલી પો ખોડીને ચાલી ગઈ. બહુ સરસ. વાહ પ્રજ્ઞાબેન આપ તૈયાર રહેજો. હવે પછી આપ અછંદાસ વિશે આપની પ્રતિક્રિયાઓ બંને નિર્ણાયકશ્રીઓ આપશો, અને મને એ વાત પણ જણાવતા આનંદ થાય છે કે આપણે જે ઈ પુસ્તક તૈયાર કર્યું છે હું આપની સમક્ષ એની એક ઝલક બતાવવા માંગુ છું કે this is the ebook that we have prepared. આ મીનાક્ષીબેન. મીનાક્ષીબેન આવ્યા છે એમનું. આપણે મીનાક્ષીબેન ને 2 મિનિટમાં લઈએ. આપ અત્યારે આ જે ઈ પુસ્તક આપની સમક્ષ પ્રસ્તુત કરીએ છીએ, અને એમાં મેં આપને જણાવ્યું તે પ્રમાણે મુક્તક સ્પર્ધા માંથી પસંદ થયેલી કૃતિ છે. નિર્ણાયકોનો પ્રતિભાવ પણ છે, પરિણામ પણ છે. સો અમે ઉમ્મીદ કરીએ છીએ કે આ આપો કાર્યક્રમ પૂરો થયા પછી ગ્રુપમાં આ ઈ પુસ્તક આપને મળશે. બહુ સરસ. લાભ લઈ શકશો અને એક સારું એનું દસ્તાવેજીકરણ પણ થઈ શકશે. પ્રજ્ઞાબેન મારે આપે કોનું નામ દીધું? મીનાક્ષીબેન ચંદારાણા છે હાજર, એમને કહો કે એકાદ મુક્તક વાંચે.
બેન એમના નામથી જ જોડાયા છે. મીનાક્ષીબેન હલો. હલો મીનાક્ષીબેન. મીનાક્ષીબેન હલો. મીનાક્ષીબેન કૃપયા આપનો કેમેરા ઓન કરજો, માઇક્રોફોન પણ ઓન કરજો. હે માઇક સાથે પ્રગટ થાઓ મીનાક્ષીબેન. યા નીકળી ગઈ છે હજી? બિલકુલ છે છે. થોડું મનમાં ચિંતન થયું કે ભાઈ મુક્તક કેવું હોવું જોઈએ. એ પહેલા મેં મુક્તક વિશે ખાસ કઈ ક્યારેય સિરિયસલી વિચારેલું નહોતું, અને આને લીધે હું મુક્તક વિશે વિચારતી થઈ અને મને એવું લાગ્યું કે ભાઈ કઈક કેન્દ્રવર્તી વિચાર હોવો જોઈએ. એટલે મુક્તક લખવાની મેં ક્યારેય કોઈ પ્રયાસ નથી કર્યો અને આ પહેલી વખત પ્રયાસ કર્યો અને મને લાગ્યું કે ચાલો મને સમજાણું છે. અને એના માટે આયોજકોનો ખૂબ ખૂબ આભાર. હું લગભગ સ્પર્ધાઓમાં બહુ ભાગ નથી લેતી પણ અત્યારે હું 25 દિવસથી ગોવા છું, બહુ નિરાતે રહું છું અને ક્યાંય ફરવા જતા નથી કઈ કોરોનાના હિસાબે કઈ, પણ એક સારા વાતાવરણમાં રહીએ છીએ અને એમાં આ બધું સૂજ્યું તો થેન્ક્સ ટુ ગોવા અને થેન્ક્સ ટુ આપ સૌ આયોજકો. અને ખૂબ મજા આવી ગઈ અને આ બાને મારે સરસ કંઈક લખાણું અને મને પ્રેમ વિષય પણ મને ખ્યાલ આવ્યો કે હું મુક્તક વાંચો. એક મુક્તક વાંચો તમે, આપે વાંચ્યું છે છતાં કહો. પ્રેમ છે સોદો મીઠા ગભરાટનો, પ્રેમ છે સોદો મીઠા ગભરાટનો, પ્રેમ કારોબાર છે પમરાટનો, પ્રેમ થી ઊંચું અહીં કોઈ નથી. ખૂબ ખૂબ આભાર અને સૌ રેખાબેન, અંજનાબેન અને રાકેશભાઈ ને પણ અભિનંદન. જે લોકો એ પ્રયાસ કર્યા છે એમને પણ અભિનંદન. પ્રયાસ કરવો એ મોટી વાત હોય છે, પછીનું તો બધું ઉપરવાળાના હાથમાં હોય છે. થેન્ક યુ સો મચ. આનંદ છે કે બાને આપ અમારી સાથે જોડાયા અને નિરાતે જોડાવાઈ ગયું નિરાતે. ચાલો થેન્ક યુ સો મચ. નાઇસ સપોર્ટ. થેન્ક યુ વેરી મચ. પ્રજ્ઞાબેન આપને વિનંતી કરીશું કે અછાંદસ સરખા હિસાબે નહી, હિસ્સા પર નહી, પણ જે ત્રણ ત્રીજું ઇનામ નું જે એક છે એ ત્રણે ને સરખું જ ઇનામ મળશે. બિલકુલ, એ જરાક એ કરી દે. બિલકુલ, ત્રીજા ક્રમ ના એક નહીં પણ બે વિજેતા હશે અને બંને સરખી જ રકમ મળશે જે ત્રીજા ક્રમ ની છે તેટલી છે, પહેંચવામાં નહીં આવે. થેન્ક યુ પ્રેસિડેન્ટ સર. મિત્રો, આ સભાના બીજા ઉપક્રમ રૂપે આપણે અછાંદસ ના નિર્ણાયકો અને એનો નિર્ણય સાંભળીશું અને ત્યારબાદ અમારા મિત્ર ડોક્ટર ધ્વનિલ પારેખ આપણી સાથે છે. તેઓ એક સરસ મજાનો અભ્યાસ એમણે કર્યો છે ડોક્ટર દિલીપ મોદીના મુક્તક પર, તેઓ આપણી સાથે જોડાઈ પણ ગયા છે. તો પહેલા આપણે પ્રજ્ઞાબેનને સાંભળીશું અછાંદસ ના નિર્ણાયિકા રૂપે એમની પ્રતિક્રિયાઓ અને ત્યારબાદ પરિણામ. આપણી સાથે શ્રી ગૌરાંગ ઠાકર બીજા નિર્ણાયક પણ હાજર છે, આપ એનાથી પરિચિત છો, ખૂબ લોકપ્રિય કવિ છે. પ્રજ્ઞાબેન હાજી. નમસ્તે મિત્રો. મારી અને શ્રી ગૌરાંગભાઈ ની નિમણૂક આ લોકોએ કરી કે ભાઈ તમારે અછાંદસ રચના માંથી પસાર થઈને વિજેતાઓ નક્કી કરવાના છે. થયું એવું કે લગભગ 400 થી ઉપર અમને 400 થી ઉપર અછાંદસ મળ્યા અમને. અમે બંને કવિઓએ સાથે મળીને લગભગ 3-4-5 વાર એમાંથી પસાર થયા અને પછી જે કંઈક નિર્ણય કર્યો તે સાથે બેસીને સર્વાનુમતે નક્કી કર્યું અને અમે 3 નંબર આપ્યા છે. તો એ આનંદ અને ગૌરવની વાત છે, એટલા માટે કે આમાં 3
પેઢી આમાં જોડાઈ હોય એવું આપણને લાગે. એક કે જેણે હમણાં એટલે હમણાં જ વાસ્તવમાં કલમ પકડી હોય, કદાચ એક અક્ષર પણ કવિતાનો ક નથી પાડ્યો, એવા પણ જોડાયા છે. ત્યાર પછી એવી પેઢી છે કે જે 2-4 વર્ષથી 5 વર્ષથી લખે છે, એવો પણ જોડાયા છે. અને ત્રીજી જે સિનિયર, એકદમ સિનિયર મોસ્ટ પેઢી છે, શ્રી હસમુખ રાવળ જેવા જોડાયા છે આપણી સાથે. એટલે એ પણ આનંદની વાત છે કે એવો પણ, એમણે પણ સ્પર્ધામાં હસમુખભાઈએ પણ ભાગ લીધો. એટલે કે આ 3 પેઢીના છાંદસ રચનાઓ અમારી પાસે આવે છે અને એમાંથી અમારે પસંદ કરવાની એ હતી. અને અમને દ્વિધા પણ અનેક થઈ કે આપણે આમાં કોને એ કરવું, પણ છતાં લાગેલા રહ્યા અને આટલા બધી વાર એમાંથી પસાર થયા ત્યારે જે નીચોડ આવ્યો તે તો ગૌરાંગભાઈ રજૂ કરશે એમની એમાં આ કવિઓના નામ. પણ મારે જે કહેવાનું છે તે આ કહેવાનું છે મિત્રો, કે આપણે ઘણીવાર સ્પર્ધા હોય એટલે ઉત્સાહમાં બધું મોકલી આપતા હોઈએ છીએ, પણ નરેશભાઈ મને ઘણીવાર કહે છે કે બેન જેવી રચના આવે તેવી, પણ એક ડગલું ચાલશે અથવા તો પહાડ પર ચડતા પહેલા તળેટીમાં એક ડગલું માંડશે તો શિખર પર જશે ને, એટલે આપણે એવાને પણ સ્વીકારવાના. તો બહુ મોટી વાત છે આ, પોઝિટિવિટીની વાત છે કે ભલે એવી રચના આવે તો એવી, પણ એવી રચનાઓ પણ લેવી. તો એ બધું જ લેવામાં આટલી રચનાઓ તો આવી અને એમાંથી થોડી મુશ્કેલી પણ પડી, થોડું મથવું પડ્યું, પણ આખરે અમને સરસ મજાની 3 રચનાઓ તો મળી છે. બીજી પણ અમે 10-એક રચનાઓ આમ તો કાઢી કે એક પછી નંબર આપવા હોય તો 10 રચના એવી સરસ મળી છે અમને. બીજી જે વાત કરવાની છે કે આપણે જે પીડિત કવિઓ છે અછાંદસમાં જે લખી રહ્યા છે એવા પીડિત કવિઓની રચના આ જે નવોદિત કવિઓ છે એમણે એનો અભ્યાસ કરતા રહેવો જોઈએ. એવું નથી કે અછાંદસનું આકાશ ખુલ્લું આકાશ છે એટલે મન ફાવે ત્યાં ઉડો, એ સ્વતંત્રતા આપણને કોઈએ આપી નથી. એને પણ એવું કહેવાય છે કે નદીના જળને પણ કિનારાનું બંધન છે, નદીના જળને કિનારાનું બંધન છે, તેમ આપણા જે શબ્દ લય તાલ પ્રાસ અભિધા વ્યંજના લક્ષણા જે કંઈક, જે આપણે પ્રતીકો કલ્પનો જે કંઈક ભાવ સંવેદન ઉર્મિઓ જે કંઈક પ્રયોજીએ છીએ અછાંદસમાં, એ બધાને જ ક્યાં કઈ રીતે મૂકવા, કઈ રીતે પ્રયોજવા, એ બધાને પણ કોઈ એવું નથી કે એને ગમે તેમ એ કરો, મન ફાવે ત્યાં તે શબ્દનો ઉપયોગ કરો. એટલે અછાંદસને ઘણાએ અછાંદસને લગભગ દીર્ઘ કાવ્ય જેવા બનાવી દીધા છે. કેટલાક જે અછાંદસો મળ્યા તે લઘુ કાવ્યના ફોર્મેટમાં આવ્યા છે, એકદમ નાના, કોઈ સુવિચાર લખ્યો હોય એવું લાગે. તો લઘુ કાવ્ય પણ નથી લખવાનું અને દીર્ઘ કાવ્યો પણ આપણે નથી લખવાના, આપણે અછાંદસ રચના લખવાની છે. તો અછાંદસ રચનાનો સતત અભ્યાસ આ નવોદિત કલા એમને કરવો જોઈએ. એક સરસ ઘટના કે કોઈ કૌતુક કે કોઈક વિસ્મય કે કોઈક વાસ્તવનો વિષય, એમ તો તમે જુઓ જે પીડ કવિઓ છે એ તૃણ એટલે કે ઘાસ ઉપર પણ સરસ મજાનું અછાંદસ રચના રચતા હોય છે. તો આપણને થાય કે એ દ્રષ્ટિ ક્યાંથી આવી, તો એવી એવા કૌતુક લઈને કે ઘટના લઈને કે વાસ્તવમાં આપણે જે જોઈ રહ્યા છે એ લઈને એની અંદર એની પ્રસ્તુતિમાં શું શું ઉમેરવું, તો એ બધું જ એ બધો અભ્યાસ માંગી લે એવી વાત છે આ. તો કહેવાયું છે કે લયાત્મક ગદ્ય ચિત્રાત્મકતા, ક્યાંક સંવાદાત્મક ગદ્ય ની છાંટ, અભિધા લક્ષણા અને વ્યંજનાનો વિનિયોગ, એમાં કવિની સંવેદનાનો મુલાયમ સ્પર્શ, આ બધું મળીને એક પ્રતીતિજન્ય અછાંદસ કવિતા રચાતી હોય છે. એને પણ આપણે એમાં પણ વારે વારે મથવું પડે. લખ્યા પછી પણ હું એવું માનું છું કે ઘણી બધી વાર એના ઉપર વિચારવું જોઈએ કે આમાં માત્ર ને માત્ર અર્થ વગરના શબ્દો, માત્ર શબ્દનો પ્રભાવ તો એકલો નથી વયા કરતો ને, એટલે એનો મેદ, શબ્દોનો મેદ પણ ઘણી વાર આપણી કવિતાને પાછળ પાડી નાખતો હોય છે. એવું કહેવાય છે કે આપણી લખેલી રચનામાંથી એક પણ શબ્દ કોઈ કાઢી ન શકે એવી રચના આપણે રચવી જોઈએ.
એક પણ શબ્દ એમાં વધારે ન હોય એવી રચના, તો એ બહુ મોટી વાત છે. તો અછાંદસ રચનાની જ્યારે પ્રક્રિયાઓ આપ કરો ત્યારે આ બધી જ વસ્તુના ભાવ પ્રતીકો, રૂપકો, અર્થ વિસ્તાર, અર્થ નામાન્ય, એની અર્થાઓ, આ બધી જે આ શબ્દો હું અત્યારે બોલી રહી છું, આ નવી નવો દીતો ને કદાચ એનો શું અર્થ થાય, પ્રતીકો એટલે શું, રૂપકો એટલે શું, અભિધા શું છે, વ્યંજના શું છે, લક્ષણ શું, તો એ નથી ખબર મને. 100% હું એવું માનું છું કે ઘણા નવોદિતો નહીં વસ્તુ, પણ એ બધાનો જો અભ્યાસ કરે, હવે તો પુસ્તકો પણ લભ્ય થયા છે, તો એ પુસ્તકો પણ તમે વસાવશો, કવિતાની રચના રીતિના પુસ્તકો છે, તો એ વસાવો, અથવા તો તમે જે શહેરમાં છો કે જે ગ્રામ્ય વિસ્તારમાં છો ત્યાં આસપાસ કોઈ ને કોઈ સિનિયર કવિ તો હશે, તો એની પાસે તમે બેસીને જે ગુરુ શિષ્ય પરંપરા ઉતરી આવી છે, તો ગુરુ પાસે બેસીને, એના ચરણમાં બેસીને જો આપણે થોડું ઘણું સમજીએ, તો હું એવું માનું છું કે આપણને સંઘેડાગઢ અછાંદસ રચનાઓ મળે. પણ છતાં જે મળી છે રચનાઓ તે ખૂબ સરસ છે. હું નવોદિતોને પણ વખાણું છું અહીં બેસીને, 4-5 વર્ષથી લખી રહ્યા છો એ તો સારા એના પર મુકામ પર આવ્યા જ છે, અને સિનિયર્સ પેઢી છે એમને વંદન કરું છું. અને આ ત્રણે ત્રણ પેઢી માંથી અમે પસાર થયા, મારા સાથી મિત્ર કવિ મિત્ર ગૌરાંગભાઈ સાથે મળીને કામ કરવાનો ખૂબ આનંદ આવ્યો, અને હવે ગૌરાંગભાઈ એમની આજે પરિણામ છે જાહેર કરશે, અને હું દિલીપભાઈને સ્મરું છું, શ્રદ્ધા વંદન સ્મરણ કરું છું, ઉતોક્ષીબેનને વંદન કરું છું, અને હવે આ વાત ગૌરાંગભાઈ એટલે કે જે પરિણામ છે ગૌરાંગભાઈ આપશે. આભાર. ગૌરાંગજી પ્રગટ થજો. યા પ્લીઝ અનમ્યુટ યોર માઇક્રોફોન સર. દોસ્તો, ખૂબ જાણીતા કવિ, અત્યંત સાલસ અને ઇજનેર, તે છતાં અક્ષરને વરેલા ગૌરાંગ ઠાકર, પ્લીઝ. આભાર નરેશભાઈ. સૌથી પહેલા તો આદરણીય કવિશ્રી દિલીપભાઈ ના પુણ્ય સ્મરણ ને મારા વંદન. આજે એમની પુણ્યતિથિ આ ઉપક્રમ હેઠળ એમને યાદ કરવાના થશે. હેલો, સંભળાતું નથી. હેલો, આવી ગયો ફરી. યા પ્લીઝ કન્ટિન્યુ. હેલો, સંભળાય છે? બોલો. હેલો, બોલો. ગૌરાંગભાઈ બોલો. તકલીફ લાગે છે. માઇક ચાલુ નથી. હેલો હેલો ગૌરાંગભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે, આપ બોલી શકો. ફરીથી આપનું માઇક ઓન કરી શકો સર. હેલો, એમને ત્યાંના ઇન્ટરનેટના પ્રશ્ન છે. નેટનો પ્રોબ્લેમ લાગે છે એમને. પરિણામ તમારું હાથ વગર તૈયાર રાખજો પ્રજ્ઞાબેન. હા, તૈયાર છે, તૈયાર છે. ગૌરાંગભાઈ, ફરીથી માઇક ઓન કરો, આપનો અવાજ આવી રહ્યો છે. યા, સંભળાય છે? હવે સંભળાય? યા, બિલકુલ સંભળાય. બિલકુલ બિલકુલ. તો જેમ સ્પર્ધામાં મારી સાથેના સાથી નિર્ણાયક પ્રજ્ઞાબેને વાત કરી, એમ અમારી પાસે લગભગ 400 જેટલી
400 पेजिस नी कविताओ अमने सौंपवामां आवी अने एमांथी निर्णय करवानी वात खूब अघरी हती। तो सौथी पहला तो अमे लोकोए साथे मळीने एक एमांथी 50 कविताओने अलग पाड़ी के आ 50 माथी आपणे हवे आगळ वधीए अने एम करता 50 परथी 25 पर आव्या, 25 परथी पछी 10 पर आव्या, एम वारंवार एकबीजाना साथे संपर्कमां रहीने आ काम अमे कर्युं। अछांदस काव्य प्रकार अने स्पर्धामां आवेली कविताओ विशे प्रज्ञाबेने खूब विगतवार अने सरस वातो करी। अछांदस प्रकार छंद आवडता होय ते आजकाल गजल लखे छे। કસોટી કરતો પ્રકાર જેને આપણે કહી શકીએ, છંદ આવડતા નથી એટલે અછાંદસ લખીએ છીએ, એમાં એ માત્ર બહાનો જ હોય છે કે અછાંદસ શબ્દમાં જ છંદ શબ્દ સમાયેલો છે એટલે એને પણ કંઈક બંધન છે। પ્રજ્ઞાબેને વાત કરી એમ જેમ નદી કિનારાની વચ્ચે જ વહે છે એવી રીતે આમાં પણ લય રત્નાબેન આપને વિનંતી, આપ કૃપયા પરિણામ જાહેર કરો। બિલકુલ, તો મિત્રો મેં અને ગૌરાંગભાઈએ સાથે મળીને જે પરિણામ નક્કી કર્યું છે એ વિજેતાઓના હું નામ બોલીશ। અછાંદસ સ્પર્ધાની અંદર પ્રથમ ક્રમે આવે છે પ્રિયંકા જોશી અને કવિતાનું નામ છે અનલ પુંજની સાખે। અનલ પુંજની સાખે પ્રિયંકા જોશી અમદાવાદ પ્રથમ ઇનામ એમને જાય છે। બીજા ક્રમે વિજેતા છે હસમુખભાઈ રાવળ। હસમુખભાઈ રાવળ એ પણ અમદાવાદના છે અને એમની કવિતાનું નામ છે આજકાલ। આજકાલ એ એમની કવિતાનું નામ છે। અને ત્રીજા ક્રમે વિજેતા થાય છે હેમશીલા મહેશ્વરી। હેમશીલા મહેશ્વરી અને એમની કવિતાનું નામ છે જવાબદારીનો પહોળો ખભો। કવિતાનું શીર્ષક જવાબદારીનો પહોળો ખભો। આમ આ ત્રણ જે કવિ છે વિજેતા છે, પ્રિયંકા જોશી પ્રથમ, હસમુખ રાવળ બીજા ક્રમે અને ત્રીજા ક્રમે હેમશીલા મહેશ્વરી। અભિનંદન ત્રણેયને, ખૂબ ખૂબ અભિનંદન ત્રણેય વિજેતા ભાઈઓ બહેનોને અભિનંદન। અગર આપમાંથી કોઈ મિત્રો અહીં હાજર હો તો કૃપયા પ્રગટ થજો અને અમારી સાથે વાત કરજો, આપની પ્રતિક્રિયાઓ જાણવા માટે અમે ઉત્સુક છીએ। પ્રિયંકા જોશી છે કદાચ હાજર, હસમુખભાઈ પણ છે, હસમુખભાઈને હું જોઈ શકું છું। હસમુખભાઈ આપ આપનો માઇક્રોફોન ઓન કરી શકો સર। હસમુખભાઈ, હા જી થઈ રહ્યું છે સર, આપનો અવાજ પણ આવશે, આપ અમારી સાથે બોલો, હું આપને સ્પોટલાઇટ કરી રહ્યો છું। શ્રી હસમુખ રાવળ સર જી, નમસ્તે હસમુખભાઈ। નમસ્તે, સૌને મળીને ઘણો આનંદ થયો। આજે અકસ્માત થી હું સુરત માં જ છું। અરે વાહ, એવું સરસ, વાહ વાહ, અરે વાહ વાહ, ત્યાં સુરત માં જ છું અને સવારે જ મને માહિતી મળી અને મેં દીકરાને કહ્યું કે ભાઈ બધી સગવડ તું કર, એમણે કરી છે અને પરિણામે આપણે મળી શક્યા છીએ।
તો સૌ પ્રથમ નર્મદ સાહિત્ય સભાના કાર્યકરોએ શ્રી દિલીપભાઈ મોદીની સ્મૃતિમાં આ કાવ્ય પ્રવૃત્તિ યોજી છે તે બદલ તેમનો હું દિલથી આભાર માનું છું. આપણા પ્રમુખ શ્રી પ્રફુલ્લભાઈએ અછંદાસ કાવ્યની વિભાવના વિશે સરસ વિચારો પ્રગટ કર્યા છે અને તેથી જ હું રમતા રમતા અહીંયા આગળ મારી રચનાઓ મૂકવા માટે તૈયાર થયો હતો. માન્ય નિર્ણાયકોએ પણ પ્રફુલ્લભાઈની અપેક્ષાઓનો આછો પડઘો મારી રચનામાં દેખાયો અને આ કાર્યક્રમમાં આમ સામેલ થવાની તક આપી એ માટે તેઓ શ્રીનો પણ હું આભાર માનું છું. હવે બે શબ્દો કવિતા વિશે. વિકસતા વિજ્ઞાને જીવન જરૂરિયાતો ખૂબ વધારી દીધી છે. તેને પહોંચી વળવા મધ્યમ, ખાસ કરીને નિમ્ન મધ્યમ વર્ગનો માણસ રાત દિવસ આર્થિક પ્રવૃત્તિમાં જોતરાયેલો રહે છે. મોડી સાંજે થાક્યો પાક્યો એ ઘેર આવે છે ત્યારે એ કુટુંબના સભ્યો અને બાળકોમાં ભરી શકતો નથી. નથી એમને આનંદ આપી શકતો કે નથી તેમનો આનંદ પોતે પણ માણી શકતો. આજના જીવનની કરુણતા છે. આ સ્થિતિને પામવાનો અને તેને શબ્દોમાં ઢાળવાનો મારો નમ્ર પ્રયાસ છે. કાવ્યનું શીર્ષક છે આજકાલ. આજકાલ ઉંમર બહાર પગલું પડતા જ જીભે પેટાવેલો વક્રતુંડ મહાકાય નો દીવો પોલવાઈ જાય. ઉંમર બહાર, ઘરની ઉંમરની બહાર પગલું પાડતા જ જીભે પેટાવેલો વક્રતુંડ મહાકાય નો દીવો પોલવાઈ જાય. બાઇક લૂંચતા બાઇક લૂંચતું કપડું બારણે ઉભેલા બાય બાયને પણ લૂછી નાખે. ફટફટ ભડભડ થતું બાઇક મોતના કૂવામાં દિવસભર ચકરાતું હોય. મોડી સાંજે શાવર બાદ સાથે ખૂબ નાય અને દિવસનો ડાઘ દિમાગમાંથી ધોવા પ્રયત્ન કરે પણ ધોવાય જ નહીં. થાકેલા વિસ્ફારિત નેત્રોને માંડ ઝાંખું ઘર દેખાય. ત્યાં લગર વગર ઊં નાઇટ ડ્રેસના આંચળામાં લપેટી ચકળ વકળ ચકળ વકળ સપનામાં ચક્કર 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 ખંગળાય કરે. વહેલી સવારે પરોડે જય શ્રી કૃષ્ણ જગાડે તુલસી દલ ચખાડે અને ઉંમર બહાર પગલું પડતા જ જીભે પેલા પેટાવેલો પેલો વક્રતુંડ મહાકાય નો દીવો ઓલવાઈ જાય. તો આ છે આજકાલના માણસની પરિસ્થિતિ. નમસ્તે પ્રફુલ્લભાઈ. નમસ્તે નમસ્તે. અભિનંદન. ઘણા દિવસે મળવાનું. સુરતમાં રોકાવાના છો હજુ? હમણાં થોડા દિવસ તો રોકાઈ. અચ્છા અચ્છા. તમે કઈ સાહેબ મળીશું? મળીશું મળીશું. વી હેવ હેમશીલાબેન. હેમશીલાજી આપનો માઇક્રોફોન ઓન કરજો. મને આપે હેમા શાહના નામથી આપ જોડાયા છો. ઓકે, પ્લીઝ અનમ્યુટ કરજો આપનો માઇક્રોફોન. આપનું માઇક ચાલુ કરજો. યા થઈ ગયું છે. નમસ્કાર. નમસ્કાર સૌને. હા અભિનંદન. હા હું આવી ઓનલાઈન. હા થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. મને મોડી જ તો જો કે આનામાં સ્પર્ધા છે એની તો એક રાકેશભાઈ કરીને છે મ્યુચ્યુઅલ ફંડ. એમણે જ આપી હતી માહિતી. ખબર પણ નહોતી. લેટ તો આનામાં એન્ટ્રી પામી છું અને વધારે તો
મારી બધી સખીઓનો ખૂબ ખૂબ આભાર, પ્રજ્ઞાબેન, યામિનીબેન, રેખાબેન, કારણ કે મને સમયાંતરે તમે લોકો બધાએ ઘણી ઘણી પૂછપરછ કરી છે કે ભાઈ તું આવ કરીને, ઘણી આંતરિયા રહું છું એટલે તમારા બધા સાથે તો હું કનેક્ટમાં રહી પણ નથી શકતી, પણ છતાં અને વધારે બહુ સરસ પ્રવૃત્તિ છે એટલે જો કન્ટિન્યુ રહેવા મળે તો કદાચ સુધાર આવી પણ શકે આ સાહિત્યની જે મંજિલ આપણે મેં શરૂ કરી છે એનામાં, પણ ઠીક જે છે તે સારું જ છે. બિલકુલ તમારી રચના વાંચો બેન. ઓકે ઓકે ઓકે. હાજી મોટે ભાગે તો મારી રચનાઓમાં તો હું મારી આપણી સ્ત્રીઓની ભાવના જેવી વ્યક્ત કરું છું, એવું નથી દુખી હોઈએ પણ હોય આપણને એમ થાય કે ભાઈ આપણે આપણું જ લખીએ. ભગવાને જે રચના બનાવી તો સ્ત્રી પુરુષને તો ભગવાને ખાલી પિંડમાં તો બધો એ જરા ફેરફાર કરીને બસ, બાકી તો એ માટીના એ જ બરાબર બનાવ્યા છે. હું વાંચું છું મારી રચના કે જવાબદારીનો પહોળો ખભો, જવાબદારીનો પહોળો ખભો ભગવાનને બનાવ્યો, પણ બોજને સરખે ભાગે વહેંચવા કમર જ કામ આવી. બોજને સરખે ભાગે વહેંચવા પાતળી કમર જ કામ આવી. બરાબર. હવે પહોળો ખભો એટલે પુરુષ ના આપણે કહીએ પહોળો ખભો, જેને કે મોસ્ટ ઓફ પુરુષ જ બધી જવાબદારી લેતા હોય એટલા માટે. હવે આ મજબૂત ખભાધારીઓને જયારે પાતળી કમર કામ આવી ત્યારે ફાટેલી એડીના રૂપે, ફાટેલી એડીના રૂપે કણસતી પરંપરા અને બરછટ હથેળીમાંથી ડોકાતી, બરછટ હથેળીમાંથી ડોકાતી રૂઢિગત રૂઢિ ખિન્ન બનીને ટંગાઈ ગઈ આંખના કાળા કુંડાળે. વાહ વાહ. વર્ષો સુધી એની એ જ રૂઢિમાં સ્ત્રીઓએ તો ટેકાવું જ પડે છે અને ઉંમર જતા તો આંખોની નીચે કાળા કુંડાળા આવી જ જાય. હવે અનમનત કે કેલેન્ડરના પાને, કેલેન્ડરના પાને એક દિવસ માટે પ્રગટ થાય છે દર વર્ષે. ગાલ લાલ રાખવાની કહેવતને એ અલગ રીતે જ રજૂ કરે છે હોઠો રંગીને. આંતરરાષ્ટ્રીય દિવસ જેવો, આંતરરાષ્ટ્રીય દિવસ જેવો ભારે ખંભાર વેંડારી સાંજ સુધીમાં તો એ થઈ જાય છે ગુંદાયેલા લોટનો પિંડ. આપણે કહીએ કે મહિલા દિવસ છે, ઉજવણીઓ થતી હોય પણ આપણને ખબર હોય કે આપણે ઉજવણીમાં જતા હોઈએ ત્યારે કેટલો બધું કરીને જતા હોઈએ, મનમાં ખુશ થાય યા તો અને મનમાં ખુશ થાય છે પોતાના નામે ઉજવાતા એક દિવસને લઈને. થેન્ક યુ વેરી મચ. તમે મારી રચનાને આવી રીતે બિરદાવી એના માટે તમારો સૌનો ખૂબ ખૂબ આભાર, અને અહીંયા વિજેતા થયેલા સૌ સૌને મારા તરફથી ખૂબ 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 અભિનંદન, અને આયોજકોને પણ મારા ખૂબ ખૂબ પ્રેમપૂર્વક નમન. થેન્ક યુ વેરી મચ. ધેટ વોઝ બ્યુટીફુલી ડન. અને આપણી સાથે પ્રથમ વિજેતા પ્રિયંકાબેન જોશી પણ છે. પ્રિયંકાજી પ્લીઝ અનમ્યુટ કરો આપનો માઇક્રોફોન અને આપની લાગણીઓ વ્યક્ત કરો. પ્રિયંકા જોશી ધ વિનર. અને એમાં હું વિજેતા થઈ તો એ ખરેખર મારા માટે ખુબ આનંદ ની વાત છે. અને જે મહાનુભાવો છે, કવિઓ પ્રજ્ઞાબેન છે, ગૌરાંગ ઠાકર છે, એટલે હું સુગમ સંગીત સાથે સંકળાયેલી હતી એટલે આમની કવિતાઓ તો હું મેં એટલે ગીતો ખૂબ જ ગાયા છે. અને આજે જ્યારે સાક્ષાત હું આ રીતે મળી રહી છું તો મને ખૂબ આનંદ થાય છે. શ્રી બકુલેશભાઈ દેસાઈને મળી છે, પ્રફુલ્લ દેસાઈને મળીને ખૂબ આનંદ થાય છે. અને ખરેખર આ ડબલ ઇનામ કહી શકાય. હવે મારી રચના વિશે થોડું હું કહું કે આમાં સ્વની શોધ છે અનલ પુંજની સાથે. એમાં એ કવિતામાં મેં સ્વની શોધને મૂકી છે અને નિર્ણાયકોને એ ગમી. મારો ભાવ છે શાબ્દિક અભિવ્યક્તિ ગમી એ ખરેખર ખૂબ આનંદની વાત છે અને મને ગમશે આપને સૌની સાથે એની સામે એનું પઠન કરું.
બિલકુલ હું સંભળાવું બિલકુલ બિલકુલ અનલ પુંજની સાખે હિમલ થયું ગતિશીલ અનલ પુંજની સાખે હિમલ થયું ગતિશીલ ને તરવર્યા ચંચળ મીન હું સુખી છું હું સુખી છું નિશીત સમાધિ તૂટી ધુમ્મસ બન્યું જલધર ને સપાટી સળવળી ધુમ્મસ બન્યું જળધર ને સપાટી સળવળી પ્રસવ્યું ભીતરે કંઈક લીલેરું વાલ કોળ્યું પ્રસવ્યું ભીતરે કંઈક લીલેરું વાલ કોળ્યું આડે ધડ પંચ તત્વોના વૃંદગાનમાં રચાયું સંવેદોનું નર્તન પંચ તત્વોના વૃંદગાનમાં રચાયું સંવેદોનું નર્તન એક અજવાળી રેખ અંકાઈ હરિત હસ્તે એક અજવાળી રેખ અંકાઈ હરિત હસ્તે રોમ રોમ ઉગી નીકળ્યા અગણિત રવિ પુષ્પો રોમ રોમ ઉગી નીકળ્યા અગણિત રવિ પુષ્પો કોઈ અગમ્ય કોઈ અવ્યક્ત કોઈ સાવ અજાણથી અભિમુખ કોઈ અગમ્ય કોઈ અવ્યક્ત કોઈ સાવ અજાણથી અભિમુખ મારું અનાગત હિમથી હેમ તરફ ચાલ્યું મારું અનાગત હિમથી હેમ તરફ ચાલ્યું હતું જે ખડકાળ હતું જે ખડકાળ તે સોનેરી થયું હતું જે ખડકાળ તે સોનેરી થયું અનંત પુંજની સાખે અનંત પુંજ સરસ ખૂબ આભાર સૌનકાબેન તમને ખૂબ ખૂબ અભિનંદન વક્તવ્ય અમારી સાથે કમિટીના અમારા મેમ્બર પણ છે પ્રોફેસર છે અને ખૂબ અભ્યાસુ છે એવા ડોક્ટર ધ્વનિલ પારેખ ને વિનંતી કરીશું ધ્વનિલજી આપ પ્રગટ થાઓ અને આપના વિષયની પ્રસ્તુતિ કરો ધ્વનિલ પારેખ પ્લીઝ અનમ્યુટ યોર માઇક્રોફોન યા હેલો યા પ્લીઝ યુ તમારો અવાજ આવી રહ્યો છે હું રિપ્લેસ કરી રહ્યો છું સ્પોટલાઇટ પર યુ કેન પ્લીઝ સ્ટાર્ટ ટોકિંગ ઓકે થેન્ક યુ નરેશભાઈ સૌને વંદન આ રીતે પણ ઘણા વખત પછી સૌના ચહેરા જોવા મળી રહ્યા છે એટલે પણ આનંદ પ્રગટ કરું છું અને ખાસ તો દિલીપ કાકાની સ્મૃતિને વંદન ઉતોક્ષી આંટી હોય તો એમને મારા નમસ્કાર નર્મદ સાહિત્ય સભાના ઉપક્રમે દિલીપ મોદીની સ્મૃતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં આદરણીય અધ્યક્ષ ડૉક્ટર પ્રફુલ્લ દેસાઈ બકુલેશભાઈ પ્રજ્ઞાબેન યામિનીબેન નરેશભાઈ અને સૌ સાહિત્ય રસિક મિત્રો બે મિનિટ જરાક અંગત વાત પહેલા કરીશ અને પછી મારી વાત ઉપર આવીશ દિલીપ મોદીનું જવું એટલે શું આખા મારા કુટુંબના સંદર્ભમાં વાત કરું તો એ અમારા કુટુંબના પણ ફેમિલી ડોક્ટર હતા હું ભલે ગાંધીનગરમાં છું પણ આરોગ્ય સંદર્ભે સ્વાસ્થ્ય સંદર્ભે કોઈ પણ તકલીફ હોય તો પહેલા દિલીપ મોદી યાદ આવે એમના મુક્તકોમાંથી પસાર થયો ત્યારે જ મને ખબર પણ પડી કે મારી માતાના વિદાય નિમિત્તે એ દિવસ નિમિત્તે પણ એમણે એક મુક્તકની રચના કરી હતી ને એના ઉપરથી પણ ખ્યાલ આવે કે એમની સાથેનો અમારો અમારા આખા કુટુંબનો ગરબો કેવો હતો એટલે એમનું જવું એ કોઈ રીતે એ ખોટ પુરાય એમ નથી આટલી વાત કર્યા પછી હવે એમના મુક્તકો સંદર્ભે મારી વાત કરીશ પહેલા કેટલીક આંકડાકીય વિગતો જોઈએ કે જેથી મુક્તક ક્ષેત્રે દિલીપભાઈએ જે કામ કર્યું છે એનો ખ્યાલ આવે અને કેવી રીતે કર્યું છે એનો ખ્યાલ આવે ચાર સંગ્રહો એમના આપણને મળે છે અને એ ચાર સંગ્રહોમાં 1895 મુક્તકો પ્રગટ થયા છે 1895 જેટલા મુક્તકો એમના
આ ચાર મુક્તક સંગ્રહમાં પ્રગટ થયા છે અને હજી કદાચ મને વિગત મળી છે એમ બે સંગ્રહ મુક્તક ના થઈ શકે અગ્રંથસ્થ છે, એટલે સંખ્યા 2022 ની ઉપર જાય આપણે સમજી શકીએ. આ 1895 મુક્તકોમાં આપણે જાણીએ છીએ કે એમના દરેક મુક્તકોના જે શીર્ષક છે એમાં સખી આવે છે. એ સખી સંદર્ભ છે તારો અને 1997માં પ્રગટ, એમાં 455 મુક્તકો છે. એ સખી સોગંધ છે મારા તને 2004માં પ્રગટ, એમાં 584 મુક્તકો છે. હે સખી છે જંખના તારી મને 2012માં પ્રગટ, એમાં 448 મુક્તકો છે. અને હે સખી તુરક્તમાં મારા વહે છે 2014માં પ્રગટ, એમાં 408 મુક્તકો છે. આમ આ 1895 મુક્તકોમાંથી સખી રદીફ લઈને એમણે જે મુક્તકો લખ્યા છે એ મુક્તકોની સંખ્યા 42 છે. 42 મુક્તકો એવા છે કે જેમાં એમણે સખી રદીફ લીધી છે. 32 મુક્તકો એવા છે કે જે મુક્તકોની રદીફોમાં નકાર સૂચક શબ્દનો ઉપયોગ થયો હોય, અને 34 રદીફો એવી છે કે જેમાં પ્રશ્ન સૂચક રદીફ તરીકે એમણે લીધી છે. મારે અત્યારે એટલું સ્વીકારવું જોઈએ કે એમનો જે પહેલો સંગ્રહ છે એ સખી સંદર્ભ છે તારો મને એ મને પ્રાપ્ય થયો નથી, એનાથી હું પસાર થઈ શક્યો નથી. એ સિવાયના ત્રણ જે મુક્તક સંગ્રહ છે એના 1440 મુક્તકોમાંથી પસાર થયા પછી હવે હું મારી વાત કરીશ. કાલે નરેશભાઈએ મને પૂછ્યું હતું કે તમારા વક્તવ્યનું શીર્ષક શું હતું, પણ હું જરાક ઉતાવળમાં હતો એટલે મેં એમને દિલીપ મોદી એક અભ્યાસ એવું કહ્યું. પણ આજે હવે જ્યારે હું મારી વાત કરી રહ્યો છું ત્યારે મારી વાતનું શીર્ષક છે દિલીપ મોદી મુક્તકો મધ્યે ધબકતી હયાતી. વેરી ગુડ. ને હવે હું મારી મારું જે પેપર છે વાંચીશ જેથી હવે વાત આડી અવળી ન થાય. સ્વભાવે પ્રેમાળ અને વ્યવસાય તબીબ એવા ડોક્ટર દિલીપ મોદી પાસેથી ચાર મુક્તકોના સંગ્રહ જેનો હું ઉલ્લેખ કરી ગયો છું એ મળે છે. આ ચાર સંગ્રહમાં 1895 મુક્તકો સમાવિષ્ટ છે. મુક્તકોની સંખ્યા સંદર્ભે લિમ્કા બુક ઓફ વર્લ્ડમાં એમનું નામ આવે એ સ્વાભાવિક છે. આ ચાર સંગ્રહોમાં આવતું સખી પદ અને મુક્તક લખવા પાછળના કારણ વિશે ભાવકને પ્રશ્ન થાય. મુક્તક સર્જન સંદર્ભે દિલીપ મોદી જણાવે છે. હવેનું અવતરણ દિલીપભાઈ. મુક્તકો પરત્વે ખાસ લગાવ મને એટલા માટે છે એમાં થોડામાં ઘણું બધું અભિવ્યક્ત થઈ જાય છે. મુક્તકો તરફ વળવાનું ઢળવાનું પ્રયોજન એ છે કે એમાં ઓછામાં ઘણું કહેવાની તાકાત હોય છે. ફક્ત ચાર પંક્તિઓમાં વિશાળ ભાવ વિશ્વ ખડું થઈ જાય, કશું લાંબુ લચક નહીં, ક્યાંય પિષ્ટ પેષણ કે ખોટો પથારો નહીં, અનુભવમાંથી આવેલી વાત હોય છે, આખો બગીચો નહીં પણ જાણે અત્તરનું કુમડું. હે સખી છે જંખના તારી મને આ સંગ્રહમાં એમણે આ નિવેદન આપ્યું છે. હવે પ્રશ્ન સખી સંદર્ભે રહે છે. દિલીપ મોદીની આ સખી છે કોણ? આ પ્રશ્નનો ઉત્તર પણ દિલીપ મોદી જ આ રીતે આપે છે અવતરણમાં. કોઈક કલ્પનાતીત પાત્રએ મારી તીવ્ર તૃષા મારી અસીમ જંખનાની અવસ્થામાં પ્રેરણાનો અવિરત સ્ત્રોત ડ્રાઇવિંગ ફોર્સ બની મને સવિશેષ રોમેન્ટિક સ્વરૂપે વ્યક્ત થવાની તક આપી ફરજ પાડી. આ વાત એમણે હે સખી સોગંદ છે મારા તને એના પ્રારંભમાં કહી છે. દિલીપ મોદીની ઉપરોક્ત વાત પરથી આ મુક્તકોનો વિષય વ્યાપ સમજી શકાય એમ છે. પ્રિય પાત્ર કે જેને સખી તરીકે સંબોધે છે એને પામવાનો તલસાટ અહીં મોટાભાગના મુક્તકોનો વિષય બનીને આવે છે. પ્રણયમાં જંખના ઉન્માદ આવેગ મિલન વિરહ ફરિયાદ સંવાદ એકલતા શૂન્યતા ખાલીપો
એકલતાને કારણે ઉદ્ભવતો પ્રલાપ અને સતત મૃત્યુનો ઉથાર વિવિધ પુસ્તકોમાંથી પ્રગટ થાય છે. અભિવ્યક્તિની દ્રષ્ટિએ સ્પર્શી જતા કેટલાક મુક્તકો જોઈએ. પહેલું મુક્તક છે કે દૃષ્ટિ સામે છે રહસ્યોનો પહાડ. દૃષ્ટિ સામે છે રહસ્યોનો પહાડ, સકપણોમાં છે ચિરંજીવી તિરાડ. દૃષ્ટિ સામે છે રહસ્યોનો પહાડ, સકપણોમાં છે ચિરંજીવી તિરાડ. આપણે સાથે જ જે રોપ્યું હતું, આપણે સાથે જ જે રોપ્યું હતું, સાવ સુકાઈ ગયું એ લીલું ઝાડ. બહુ સરસ. વાહ. બીજું મુક્તક છે કે જીવવું કેવી રીતે આત્મા વગર. જીવવું કેવી રીતે આત્મા વગર, ક્યાં પ્રણય ખુદ હો વિકલ્પોથી સબર. આજથી સૂરજ નહીં ઉગે કદી, આજથી સૂરજ નહીં ઉગે કદી, ચોકડી તું મારી દે તડકા ઉપર. અચ્છા વાહ. ક્યા હે તડકા ઉપર ચોકડી મારવાની વાત કવિ જ કરી શકે. ત્રીજું એક મુક્તક કે આ સમય છે, આ સમય બદલે છે નકશો આંસુઓનો. આ સમય બદલે છે નકશો આંસુઓનો, વાંચ કાગળમાં પુરાવો આંસુઓનો. કમનસીબી મારી છે કે તે કદી પણ, કમનસીબી મારી છે કે તે કદી પણ, સાંભળ્યો ના કોઈ પડઘો આંસુઓનો. તો જીવનમાં પ્રિય પાત્રનો અભાવ, એને મળવાની તાલાવેલી, મિલનની જંખના અને એમાંથી ઊભી થતી સંવેદના, વીરને કારણે ઊભો થતો ખાલીપો, શૂન્યતા, આ બધા ભાવોનું પ્રાધાન્ય આ મુક્તકોમાં રહ્યું છે. આ બધા ભાવો મુક્તકોમાં આ રીતે વ્યક્ત થાય છે. મુક્તક છે કે પ્રેમમાં પડવાની છે કેવી મજા, પ્રેમમાં પડવાની છે કેવી મજા, ને પડે પણ જૂરવાની છે સજા. પ્રેમમાં પડવાની છે કેવી મજા, ને પડે પણ જૂરવાની છે સજા. મેં જુઓ ફરકાવી મુજ અસ્તિત્વ પર, મેં જુઓ ફરકાવી મુજ અસ્તિત્વ પર, વેદના સંવેદનાની આ ધજા. બહુ સરસ. વેદના સંવેદનાની ધજા આવે ત્યારે આખી આખા મુક્તકનો જુદો અર્થ આપણે પામી શકીએ. બીજું મુક્તક કે તું જ જાણે સ્વર્ગ હો એવું બને, તું જ જાણે સ્વર્ગ હો એવું બને. આ ઉમળકાની ક્ષણો સૌ થનગને, ધડકનોમાં નામ તારું સાંભળું, ધડકનોમાં નામ તારું સાંભળું, હે સખી છે જંખના તારી મને. તો દિલીપ મોદીના દરેક મુક્તક સંગ્રહના શીર્ષકમાં સખી હાજર છે, પરંતુ સખી રદીફ રાખીને સંબોધન કરતા હોય એમ, સખી પાસે બેઠી હોય તો વાતચીતનો લહેકો જાળવીને, કે સખી ક્યાંક દૂર અજ્ઞાત પ્રદેશમાં હોય તો તાર સ્વરે એમણે પોતાની સંવેદના વ્યક્ત કરી છે. સખી રદીફ રાખીને જે એમણે મુક્તકો લખ્યા છે એમાંના મુક્તકો જોઈએ. પહેલું મુક્તક છે કે થાય ઈચ્છા તો ભરોસો કર સખી, થાય ઈચ્છા તો ભરોસો કર સખી, તારી પાસે આવું રસ્તો કર સખી. થાય ઈચ્છા તો ભરોસો કર સખી, તારી પાસે આવું રસ્તો કર સખી. વૃક્ષ લીલું છમ ઉમળકાનું છું હું, વૃક્ષ લીલું છમ ઉમળકાનું છું હું, ડાળ પર બેસીને ટવકો કર સખી. વૃક્ષ લીલું છમ ઉમળકાનું છું હું, ડાળ પર બેસીને ટવકો કર સખી. બીજું મુક્તક છે કે તે ભરોસો ના કદી રાખ્યો સખી, તે ભરોસો ના કદી રાખ્યો સખી, ઝૂરવાનો સ્વાદ ક્યાં ચાખ્યો સખી. તે ભરોસો ના કદી રાખ્યો સખી, ઝૂરવાનો સ્વાદ ક્યાં ચાખ્યો સખી. પારદર્શક શ્વાસને સમજ્યા વગર, પારદર્શક શ્વાસને સમજ્યા વગર, કેવી રીતે કાળને ભાખ્યો સખી.
નરેશભાઈ મારો જે ગઝલ નો કે મુક્તકો નો જે કઈ પણ અભ્યાસ છે જી એના આધારે કેવું કે આ ભાખ્યો જે કાફિયા છે એ ભાખ્યો કાફિયા કદાચ પહેલી વખત દિલીપ મોદી ગઝલ માં મુક્તક માં લઈ આવે છે. વાહ ભાઈ વાહ. તો બીજું એક મુક્તક કે આ દશા જો આ દિશા જો હે સખી, આ દશા જો આ દિશા જો હે સખી, મનમાં તળવળતી દ્વિધા જો હે સખી. વાહ. મારું હોવું થઈ ગયું લોહી લુહાણ, મારું હોવું થઈ ગયું લોહી લુહાણ, આ કપાતી સૌ શીરા જો હે સખી, આ દશા જો આ દિશા જો હે સખી, મનમાં તળવળતી દ્વિધા જો હે સખી. પ્રેમમાં મળેલી નિષ્ફળતા નિરાશા હતાશાને આમંત્રણ આપે છે, જીવન પ્રત્યેનો દૃષ્ટિકોણ પણ બદલાઈ જાય છે. ગઈકાલ સુધી અજવાળું અજવાળું હતું અને હવે અંધકાર સિવાય કશું જ દેખાતું નથી. આવી સ્થિતિમાં મન અનેક પ્રકારના નકાર તરફ વળે છે, ન ઈચ્છવા છતાં નકારાત્મક વલણ હાવી થઈ જતું હોય છે. દિલીપ મોદીના ઘણા બધા મુક્તકોમાં નકાર સૂચક રદીફોનું પ્રાધાન્ય પણ જોવા મળે છે. આવી રદીફો ધરાવતા કેટલાક સ્પર્શમ મુક્તકો જોઈએ. પહેલું મુક્તક છે, પાંખ છે ને પળ ઉડી શકાતી નથી, પાંખ છે ને પળ ઉડી શકાતી નથી, વેદના તે વાંચી પણ સમજી નથી, થાય છે પુરવાર નક્કી હે સખી, થાય છે પુરવાર નક્કી હે સખી, શબ્દ સૌ મારા હૃદય સ્પર્શી નથી. ને બીજું એક મુક્તક કે ટોળું માયાનું વિખેરી ના શક્યો, ટોળું માયાનું વિખેરી ના શક્યો, ત્યાગના વસ્ત્રો હું પહેરી ના શક્યો. આ ત્યાગના વસ્ત્રો શબ્દ પ્રયોગ પણ ધ્યાનમાં રાખવા જોઈએ. ટોળું માયાનું વિખેરી ના શક્યો, ત્યાગના વસ્ત્રો હું પહેરી ના શક્યો, થાય એવું થાય કેવું મનમાં કે, થાય એવું થાય કેવું મનમાં કે, છોડ સમજણનો ઉછેરી ના શક્યો. વાહ વાહ. તો અભિવ્યક્તિમાં નકાર આવે તેમ તેમ જાત અને જગત પ્રત્યેની શંકા વધી જાય છે. દરેક બાબતમાં મન સવાલી થઈ ઉઠે છે, મન સરળતાથી કોઈ વાત સ્વીકારવા રાજી થતું નથી, એ સવાલો પર સવાલો કરીએ જ રાખે છે. આ સવાલો સખીને ઉદ્દેશીને હોય કે પછી સખી સંદર્ભે હોય એ ભાવક તરીકે આપણે સમજી શકીએ. આ મુક્તકોની ઘણી રદીફો પ્રશ્ન સૂચક પણ છે. આવા કેટલાક મુક્તકો પણ જોઈએ. એમાંનું પહેલું મુક્તક કે મૃદુ બંધન તારું છૂટે એમ ક્યાં છે, મૃદુ બંધન તારું છૂટે એમ ક્યાં છે, એક પરપોટો આ ફૂટે એમ ક્યાં છે. પ્રશ્નાર્થ. મૃદુ બંધન તારું છૂટે એમ ક્યાં છે, એક પરપોટો આ ફૂટે એમ ક્યાં છે, તું નહીં પકડે જીવનભર હાથ મારો, તું નહીં પકડે જીવનભર હાથ મારો, તોય આ સંબંધ તૂટે એમ ક્યાં છે. બહુ અચ્છે. મૃદુ બંધન તારું છૂટે એમ ક્યાં છે. બીજો એક મુક્તક કે તું શું સમજે મનમાં મારા પાપ છે, તું શું સમજે મનમાં મારા પાપ છે, તે છતાં કેમ પશ્ચાતાપ છે, તું શું સમજે મનમાં મારા પાપ છે, તે છતાં પણ કેમ પશ્ચાતાપ છે, તું કહે છે શી રીતે સાબિત કરું, તું કહે છે શી રીતે સાબિત કરું, ટેરવા પર સ્પર્શની ક્યાં છાપ છે. ટેરવા પર સ્પર્શની ક્યાં છાપ છે, આ પંક્તિ આવે ને એટલે આખી ઉપરની ત્રણે પંક્તિઓનો અર્થ બદલાઈ જાય. એના વિશે હું જરા જરા વિગતે પછી વાત કરીશ. ત્રીજું એક મુક્તક કે કેવી સમજણ મૂંઝવણ પણ કેવી છે, કેવી સમજણ મૂંઝવણ પણ કેવી છે, તું નથી હું છું અને ક્ષણ કેવી છે,
તું નથી હું છું અને ક્ષણ કેવી છે ચાંદનીને ચંદ્ર પૂછે પ્રશ્ન કે ચાંદનીને ચંદ્ર પ્રશ્ન પૂછે કે રાત શમણું ઊંઘ પાપણ કેવી છે કેવી સમજણ મૂંઝવણ પણ કેવી છે તું નથી હું છું અને ક્ષણ કેવી છે બહુ અચ્છે ચાર પંક્તિના મુક્તકમાં બુધા એમના જેટલા પણ મુક્તકો છે બધા મુક્તકોની શૈલી એક સરખી છે પહેલી બીજી અને ચોથી પંક્તિમાં કાફિયા રદીફ હોય એવી એની વ્યવસ્થા છે એ રીતે મુક્તકોમાં અહીં પ્રકાર વૈવિધ્ય નથી તો છંદ વૈવિધ્ય પણ બહુ જાજુ નથી રમલના જુદા જુદા આવર્તનોમાં કે ક્યારેક ખફીફમાં એમના મુક્તકો જોવા મળે છે આ મુક્તકોમાં રદીફ વૈવિધ્ય પુષ્કળ છે કેટલીક રદીફોના હું ઉદાહરણ આપું છું હવે જે કંઈ પણ કોટ કરીશ એ બધી એમના મુક્તકોની રદીફો છે પણ મજા આવી જશે નંબર વન હશે ડાઈ કે પહેલા સખી માગું તો શું આપશો ગણા મેં માફ કરજો વચ્ચે જીવું છું તેની પણ તકલીફ છે પીડે છે મને જાય ખુદ તો શું કરું આમ તું કારણ ન પૂછ હોય છે આનંદ એક ઘડી આવી પહોંચી ગયો તો થઈ ગયું શું તરસ્યો રહું એવું બને તો તરત તું આવજે પછી એક રદીફ તો એવી જ છે એ દિલીપ મોદીને એવી રદીફ રાખીને પણ એક મુક્તક છે દિલીપ મોદીને તૂટવો ના જોઈએ ભલું થાજો તમારું બસ ચાલી આવ તો મોડું થઈ જશે મારી તમારી આપણી કોઈ કારણ હોય છે છેતરી શકશે સખી છે મને આદત સખી પણ હકીકત એ છે કે પછી એક રદીફ તો બહુ વિશિષ્ટ છે એટલે આઈ એમ પોતે આ રદીફ છે એટલે આઈ એમ પોતે ઓકે પછી જેન્ટલમાં જેન્ટલમેન માણસ છે જુઓ પણ સમય ઓછો પડે છે આવી વૈવિધ્યસભર રદીફોના વિનિયોગથી દિલીપ મોદીએ મુક્તકો સિદ્ધ કર્યા છે નરેશભાઈ સમય ઓછો હોય તો મને જાણ કરજો નહીં તો હું મારી વાત આગળ રાખ ચાલુ રાખ તમે 7-10 મિનિટમાં કન્ક્લુડ કરી શકો સર હા તો પછી હું એ રીતે ઉદાહરણો નથી આવી જે વિશિષ્ટ રદીફો મેં જે કહી તમને એ દ્વારા પણ એમણે મુક્તકો સિદ્ધ કર્યા છે દિલીપ મોદીના આ મુક્તકોમાંથી પસાર થનાર પ્રણયના વિવિધ રંગોનો અનુભવ તો થશે જ પણ સાથે સાથે મૃત્યુના ભણકારા પણ વારંવાર સાંભળવા મળશે કોઈ અગોચર તત્વ સાથેનો એમનો સંવાદ અને એ સંવાદને પરિણામે મૃત્યુની તીવ્ર પ્રતીક્ષા પણ આ મુક્તકોમાંથી વાંચી શકાશે જેની ભીતર રુજુતા ઠાસો ઠાસ ભરી હોય અને વ્યથા છલકાતી હોય એવી સંવેદના આ મુક્તકોમાંથી પ્રગટ થાય છે મૃત્યુના સંદર્ભવાળા પણ ઘણા બધા મેં મુક્તકો ટાંક્યા છે એમાંથી એક મુક્તક કે આભમાંથી તારલો તૂટી ગયો આભમાંથી તારલો તૂટી ગયો મસ્ત પ્યાલો હોઠથી છૂટી ગયો સ્થિર જળમાં આ અચાનક શું થયું એક પરપોટો જુઓ ફૂટી ગયો વાહ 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 પ્રણય અને મૃત્યુના સંદર્ભ ઉપરાંત સામાજિક નિસ્બત પ્રગટ થતી હોય એવા કેટલાક મુક્તકો પણ મળે છે સુરતની રેલ હોય કે અમેરિકા વિશેના મુક્તકોમાંથી એમની આ નિસ્બત પ્રગટ થતી દેખાય છે સ્વજનોને કેન્દ્રમાં રાખીને લખાયેલા મુક્તકો પણ મળે છે એમાં દીકરીને સંબોધીને કે એમની માતાને સંબોધીને સંદર્ભે પણ એમણે મુક્તકો લખ્યા છે અમેરિકન સંસ્કૃતિને વ્યક્ત કરતા મુક્તકો પણ એમના મળે છે સુરતની 2006માં રેલ જે આવી એમાં એ વિશેનું જે મુક્તક છે એ હું તમારી સામે મૂકું છું કે કેવી છે હે તાપી તારી રીસ જો કેવી છે
એ તાપી તારી રીસ જો પાણીમાં ગરકાવ થઈ ગઈ ચીસ જો કવિ મોદી જ આપી શકે કે પાણીમાં ગરકાવ થઈ ગઈ ચીસ જો ના નથી ભ્રમ સત્ય તું ખુદ જાણી લે રૌદ્ર તારા રૂપની આ ભીસ જો બહુ છે એવી છે કે તાપી તારી રીસ જો પાણીમાં ગરકાવ થઈ ગઈ ચીસ જો દિલીપ મોદીના આ મુક્તકોની સૌથી મોટી વિશેષતા કઈ સામાન્ય રીતે તો ચાર પંક્તિના મુક્તકમાં અંતિમ પંક્તિમાં ચોટ આવતી હોય છે ને ભાવકના મનમાં એક જુદું જ અજવાળું ફેલાતું હોય છે દિલીપ મોદીના મોટા ભાગના મુક્તકોનો પ્રારંભ બહુ સામાન્ય રીતે અભિધા સ્તરે થતો હોય છે પરંતુ ચાર પંક્તિના એ મુક્તકમાં એક પંક્તિ એવી સરસ આવી જતી હોય છે કે જેને કારણે આખું મુક્તક જીવંત થઈ ઉઠતું હોય છે ને આગળની પાછળની પંક્તિઓના નવા અર્થઘટનો આપણને સાંપડે છે એવા કેટલાક મુક્તકો પણ મેં નોંધ્યા છે પણ એમાંથી હું બે મુક્તકો તમારી સામે મૂકું છું જરૂર જરૂર એમાં આ પહેલા મુક્તકની પહેલી પંક્તિ જ જોજો એમાં જે એમણે ઉપમા આપી છે કે સાવકી માં જેવી છે તન્હાઈ આ આપણી વચ્ચે છે ઊંડી ખાઈ આ મેં ઉછેર્યો બાગ ભીતર હોશ થી તું ન સમજી મહેકતી સચ્ચાઈ આ બહોત અચ્છે અને બીજું ઉદાહરણ એટલે મેં કહ્યું કે એક પંક્તિ એવી આવી જાય કે જે આખા મુક્તકના અર્થો બદલી નાખે એવું બીજું ઉદાહરણ કે ભીની નાજુક નમણી ક્ષણની વાટ છે મારી ઈચ્છા અશ્રુનો ચળકાટ છે હવેની પંક્તિ ભીની નાજુક નમણી ક્ષણની વાટ છે મારી ઈચ્છા અશ્રુનો ચળકાટ છે પી ગયો છું મોગરો હું જાણે કે ક્યાં વાત છે મોગરો પી જવાની વાત આવે ને એટલે આખી વાત બદલાઈ જાય પી ગયો છું મોગરો હું જાણે કે તું જ સ્મરણનો ભીતરે પમરાટ છે તન્હાઈને સાવકી માની ઉપમા આપવી મોગરો પી જવાથી ભીતર વિસ્તરતો પમરાટ ભરોસાની સરખામણી સોનાની વરખ સાથે કે ચરણોની છબી જેવી અભિવ્યક્તિમાં કવિ દિલીપ મોદીની સર્જકતા પ્રગટ થાય છે બહુ સુંદર અને અને એ જ એમની વિશેષતા પણ બની રહે છે બરાબર બરાબર એમના મુક્તકો વિશે આટલી વાત કર્યા પછી કવિ દિલીપ મોદીએ પોતાના મુક્તકો વિશે શું કહેવું છે ઓકે એક મુક્તકમાં એ જ કહે છે કે મુક્તકો મારા ખરેખર શું કહે છે મુક્તકો મારા ખરેખર શું કહે છે આ હયાતી મારી ખુદની શું સહે છે મુક્તકો મારા ખરેખર શું કહે છે આ હયાતી મારી ખુદની શું સહે છે તું મને સમજી ન લેતી રણ કદીએ તું મને સમજી ન લેતી રણ કદીએ હું સ્વભાવે છું નદી પાણી વહે છે બહુ અચ્છે મારા ખરેખર શું કહે છે આ હયાતી મારી ખુદની શું સહે છે સહે છે મુક્તકો વચ્ચે પોતાની હયાતી ટકાવી રાખી હોય એવા કવિ છે દિલીપ મોદી બહોત અચ્છે એમના મુક્તકોમાં ભલે નકાર હોય પણ વ્યવહાર જીવનમાં તો એમણે સૌનો સ્વીકાર જ કર્યો હતો માત્ર સંખ્યાની રીતે જ નહીં પણ કાવ્ય ગુણની દ્રષ્ટિએ પણ દિલીપ મોદી સરસ મુક્તક કવિ છે એમ કહેવામાં કશું ખોટું નથી આભાર રનિલ થેન્ક યુ વેરી મચ ધેટ વોઝ સિમ્પલી વન્ડરફુલ ખૂબ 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 તમને અભિનંદન ખરેખર એક અભ્યાસ લેખ છે અને તમે એની પાછળ જે પેન લીધું છે એમના આટલા મુક્તકોના ત્રણ પુસ્તકો ફરીથી તમે એમાંથી પસાર થયા અને તમે કેવી સરસ રીતે એની નોંધ કરી આ પોતે એક ટ્રીટ છે દિલીપભાઈના માટે આપણા સૌની લાગણી છે આ એવો કવિ છે કે જે બિલકુલ આપણો પરિવારજન હોય તેવી આપણા સૌની લાગણી છે અને એને લીધે તમે જે વાતો કરી તેની તીવ્રતા ખૂબ વધી જાય છે અભિનંદન.
મારી તમને વિનંતી એવી છે કે શક્ય તેટલું જલ્દી તમે એને એક આર્ટિકલના ફોર્મમાં અમને મોકલો, જેથી એને પ્રગટ કરવાની દિશામાં અને આપણી સાથે જે કવિ ભાઈઓ બહેનો આ બંને ગ્રુપમાં જોડાયા છે એમના સુધી એ જાય, એ પહોંચવું જોઈએ. અને સરસ લેખ અભ્યાસ તૈયાર કરવા બદલ ફરી ફરી તમને અભિનંદન. તો મિત્રો, આપણે સાંભળતા હતા ધ્વનિલ પારેખને, તેઓ ગાંધીનગરથી આપણી સાથે જોડાયા છે. અને તમે જુઓ કેવી સરસ રીતે એમણે આ અભ્યાસ, અને તે ખૂબ ઓછા સમયમાં, માંડ એકાદ વીક પહેલાં અમે નક્કી કર્યું હશે કે ધ્વનિલભાઈએ તમારે આ કાર્ય કરવું, અને એ બહુ જ રેડીલી હી એક્સેપ્ટેડ ઇટ, અને ત્યાર પછી જે કાર્ય કર્યું છે તે આપણી નજર સમક્ષ છે, એમનો આભારી છે. આપણામાંના એક કવિને માટે, આપણા આત્મીયને માટે આ વાતો, અને આવી રીતે એને સર્વગ્રાહી રીતે એમાંથી પસાર થયા પછી આ લાગણીઓ વ્યક્ત કરવી, એ પોતે જ પોતાનામાં એક મોટી ઘટના છે. સો થેન્ક યુ વેરી મચ. આપ સૌનો પણ મિત્રો ખૂબ ખૂબ આભાર. પ્રમુખશ્રીને વિનંતી, કૃપયા અનમ્યુટ કરજો આપનું માઇક્રોફોન, અને ડૉક્ટર પ્રફુલ્લ દેસાઈ આપની અભિવ્યક્તિ કરો. પ્રેસિડેન્ટ નર્મદ સાહિત્ય સભા. મિત્રો, 15મી જુલાઈ પાછી આવી. કેટલીક ઘટનાઓ એવી હોય છે કે જે ક્યારે ભૂલાતી નથી. કેટલાક મૃત્યુ એવા હોય છે કે જેનો આઘાત ક્યારે દૂર થતો નથી. અને સમયના વહેવા છતાં કેટલાય ઘાવ કદી રૂજાતા નથી. 15મી જુલાઈ 2020, એ દિવસ મારે માટે તો જાણે સ્થગિત થઈ ગયો છે, સ્થિર થઈ ગયો છે. એની સાથે લાગેલો આઘાત દૂર થતો નથી, અને એની સાથે જોડાયેલો જે વસવસો છેલ્લી વિદાય વેળા મળી ન શકવાનું દુઃખ, એ તો જાણે કાયમી થઈ ગયું. કેટલાક લોકો એવા હોય છે કે એમના નામ સાથે એક શ્રદ્ધા, એક વિશ્વાસ કાયમ જોડાયેલા હોય, એમના નામની ને કામની સુવાસ સદાય મગમગતી રહે છે, અને એમનું નામ લીધા વગર પણ આપણને એમની સુવાસ આપણા જીવનના છેલ્લા શ્વાસ સુધી માણવા મળે છે. તો આ માણસ દિલીપ મોદી કોણ હતો? એ માણસ પોતાની ઓળખાણ ખુદ આપે છે કે નામથી હું દિલીપ મોદી છું, નામથી હું દિલીપ મોદી છું, કામથી હું દિલીપ મોદી છું. છે છલો છલ તપશ્ચર્યા મારી, જામથી હું દિલીપ મોદી છું. અને આપણને જવાબ આપવાનું મન થાય, જવાબ આપ્યા વિના રહેવાય નહીં, એના જ શબ્દોમાં કે ક્યાંક ભૂસાઈ ગયો છે ખુદ દિલીપ, ક્યાંક ભૂસાઈ ગયો છે ખુદ દિલીપ, આમ કરમાઈ ગયો છે ખુબ દિલીપ, યાર ખોવાઈ ગયું છે ક્યાં કશું, ક્યાં જ ખોવાઈ ગયો છે ખુદ દિલીપ. આ દિલીપ મોદીએ અચાનક જાણે કે જાતે જ ખોવાઈ જવાનું પસંદ કર્યું, અને આપણે એમને ગુમાવી દીધા. અંગત રીતે તો એમની ખોટ જે મને પડી છે એ ક્યારે પુરાવાની નથી. એક નિસ્વાર્થી, ઉમદા, ઉષ્માસભર, જિંદાદિલ દોસ્ત મને હવે ક્યારે પાછો ક્યાં મળશે? મિત્રોના દર્દીઓના ક્ષેમકુશળ માટે સદા ચિંતા કરનારો એક સરહૃદયી તબીબ આ દર્દીઓને ક્યાં મળશે?
જીવનના અનેક ઉતાર ચઢાવમાં સતત સાથ આપનારો સાથી ભૂતોક્ષી બેનને ક્યાં મળશે? મિત્રો અને નર્મદ સાહિત્ય સભા તરફે સંપૂર્ણ નિષ્ઠા અને વફાદારી, એક એક વિરલ વ્યક્તિત્વ અને એને અચાનક ખોવાનું દુઃખ તો જિંદગીના છેલ્લા શ્વાસ સુધી પૂરતું. એમના અવસાનના 15 દિવસ પહેલા મેં ફોનમાં એમને કહ્યું હતું કે તમે બહુ દબાણમાં તણાવમાં લાગો છો, જરાક ધીરા પડો ભાઈ. ત્યારે બોલ્યા કે મારા દર્દીઓ મારે ભરોસે આશા ભરેલા આવે છે, એમને હું કેમ ટાળી શકું? ત્યારે મેં કહ્યું કે દર્દીઓની સેવા કરવા માટે પણ આપણી તબિયત તો સારી રાખવી પડે. અલબત્ત મેં કહ્યું તેમ એમના દર્દીઓ પ્રત્યેની એમની નિષ્ઠા એમને જંપવા દે એમ નહોતી, અને પરિણામે મૃત્યુ કોરોના રૂપે એમને લઈ ગયું. એમણે ગઝલો, મુક્તકો, અછાંદસ, ગીત કેટલું કેટલું લખ્યું, પુષ્કળ લખ્યું. આ મુક્તકમાં તો એમણે વિશ્વ વિક્રમ કરી નાખ્યો, અને અછાંદસમાં પણ ઘણું મોટું કાઠું, એમનું ઘણું મોટું નામ હતું. એમના બે એક મુક્તકો વાંચીને હું સમાપન કરીશ કે જીવવું છે એટલે મારે અપાર, ટહુક તો મનમાં જુઓ એક જ વિચાર, હું બનું નિમિત્ત સુખમાં કોઈના, કોઈના દુઃખમાં બનું હું ભાગીદાર. એમને તો કેવું હતું કે રાત દિન મહેનત પછી કઈ તક જડે, રાત દિન મહેનત પછી કઈ તક જડે, ત્યાં સમય સંજોગ પણ કેવા નડે. કોરોના સમય સંજોગ કેવા નડી ગયા. કેટલા કામો અધૂરા છે હજી, કેટલા કામો અધૂરા છે હજી, જિંદગી આ એક બસ ઓછી પડે. બહોત અચ્છે, અચ્છા હે, વાહ, સાચી વાત. પછી કોણ જાણે કે મૃત્યુનો વિચાર એમને આવ્યો છે. એમણે કહ્યું કે આખરી ઈચ્છા હવે મન જતી કર, આખરી ઈચ્છા હવે મન જતી કર, સી રીતે રણમાં બની શકતું સરોવર, મેક માટેની તલબ સંતોષવી છે, કાનમાં લઈ પૂમડું મૂકી દે અત્તર. કદાચ એમને મૃત્યુનો પૂર્વાભાસ થઈ ગયો હોય એવું સંભવ છે. પછી તો એ પરિવાર, મિત્રો, દુનિયાવી બધા સંબંધો છોડીને, તરછોડીને અનંત સફરે નીકળી ગયા. કહ્યું છે ને કે જાને વાલે કભી નહીં આતે, જાને વાલે કી યાદ આતી હૈ. બહોત અચ્છે, સાચી. નર્મદ સાહિત્ય સભા માટે તો એમને ખોવાનું દુઃખ કદી ઓછું થવાનું નથી. એમની યાદ કાયમ રહે એ માટે અમે આ મુક્તક અછાંદસ લેખનની સ્પર્ધા યોજી. અને જુઓ કે થોડા દિવસોમાં રેકોર્ડ બેક એન્ટ્રીઓ આવી, એ મારી તો કલ્પનાની બહારનું જ. એ માટે ગુજરાત ભરમાંથી અને બહારથી પણ કૃતિઓ મોકલનાર સેંકડો સ્પર્ધકોને હું સલામ કરું છું. અને ચારે નિર્ણાયકોએ ખૂબ જ શ્રમ દઈને એક એક કૃતિને ટકોરી, ચકાસી, વાંચી શ્રેષ્ઠ 7 કૃતિઓ ચૂંટી કાઢી છે. આ બંને પ્રવાહમાં પહેલા ઇનામ પાત્ર કૃતિને 500 રૂપિયા મળશે, બીજી ઇનામ પાત્ર કૃતિને 400 રૂપિયા આપીશું, અને ત્રીજી કૃતિને
300 રૂપિયા આપીશું. અને મુક્તકમાં તો 4th પણ છે એને પણ 300 મળશે, ત્રીજા નંબરનું. તો એ માટે આ નિર્ણાયકોને પુરસ્કાર જેને મળ્યો છે એ કવિઓને ખૂબ જ અભિનંદન આપું છું અને અઢળક શુભેચ્છાઓ પણ આપું છું. પણ સાથે એ પણ કહેવાનું મન થાય છે કે ઘણા સ્પર્ધકોએ આ બંને કાવ્ય પ્રકારોને બરાબર સમજ્યા વગર ઉતાવળે પોતાની કાચી કૃતિઓ મોકલી દીધી છે. એમના ઉત્સાહને આપણે સલામ કરીએ. પણ આયોજકોને તો દરેક સ્પર્ધક માટે એવી અપેક્ષા રહે જ કે તેઓ જે કાવ્ય પ્રકારમાં કવિતા લખી હોય તેના વિશે પૂરેપૂરી જાણકારી મેળવી લે, અન્યની સારી રચનાઓ પણ વાંચે, ધ્યાનથી વાંચે અને પછી જ લખે. એ માટે મેં 2 લેખો મૂક્યા હતા. તે ઉપરાંત નિર્ણાયકોએ પણ એ વિશે વાત કરી છે, તો એ પણ ધ્યાનમાં લેવી જરૂરી છે. આ બંને કાવ્ય પ્રકારોની સમજ કવિઓમાં વધે અને તે વધારે સારી રીતે એક ખેડાતા થાય એવો અમારો હેતુ પાર પડશે એવી અમને શ્રદ્ધા છે. આ સ્પર્ધા તો વર્ષો વર્ષ ચાલુ રહેવાની છે. આ સ્પર્ધાએ એ પણ બતાવ્યું છે કે દિલીપ મોદી હજી આજે પણ લોકોના હૈયામાં વસેલા છે. આજે એ પુણ્યાત્મા ઈશ્વર પાસે બેસીને આપણને જોતા હશે ત્યારે જરૂર મનોમન કહેતા હશે કે અરે મેં કેમ ઉતાવળ કરી, હું અહીંયા કેમ જલ્દી આવી, પ્રભુ જલ્દી મને પાછો સુરત મોકલી આપ. જો આવી જાય પ્રભુને વસે તો આપણે બાગ બાગ થઈ જઈએ. દિલીપભાઈને વંદન અને આપ સૌનો આભાર. થેન્ક યુ. થેન્ક યુ વેરી મચ ડોક્ટર પ્રફુલભાઈ દેસાઈ, પ્રેસિડેન્ટ ઓફ નર્મદ સાહિત્ય સભા. તમારી વાતમાં, તમારા જે લાગણીઓ, જે ભાવનાઓ છે તે સ્પષ્ટ થતી હતી. દિલીપભાઈએ આપણી સભા માટે અને સાહિત્ય માટે જે કામ કર્યું છે તે ખૂબ મોટું ગજાનું છે. આપણે એ વાતનો પણ આનંદ છે કે આજે ભાઈ ધ્વનિલે ખૂબ સરસ રીતે એ વાતની પ્રસ્તુતિ પણ કરી. મિત્રો, આપણે આ સભાના અંત તરફ છીએ. અમે આભારી છીએ નર્મદ સાહિત્ય સભા તરફથી, અમારી મેનેજિંગ કમિટી તરફથી, એ તમામ મિત્રોના જેમણે ભાગ લીધો, એ ચારેય નિર્ણાયકશ્રીઓના જેમણે ખૂબ મહેનત અને જહેમત કરીને પરિણામ તારવી આપ્યું અને આપણે એમને પહોંચી શક્યા. એ સિવાયના પણ જે સેંકડો પાર્ટિસિપન્ટ્સ છે, અમે ઉમ્મીદ કરીએ છીએ કે આ સ્પર્ધામાંથી આપને ઘણું ભાથું મળ્યું હશે. અછાંદસ અને મુક્તક લેખનની દિશામાં આપ પ્રવૃત્ત રહેજો. અમે આ પ્રકારની સ્પર્ધા હવે પછી પણ કરવાનો ઈરાદો રાખીએ છીએ, એમાં પાર્ટિસિપેટ પણ કરજો. અને ડૉક્ટર દિલીપભાઈ માટે ધ્વનિલ પારેખે જે સરસ મજાની પ્રસ્તુતિ કરી, સરસ લેખ તૈયાર કર્યો, આપણી સમક્ષ પ્રેઝન્ટેશન કર્યું, એ બદલ એનો વિશેષ આભાર. એમનો અભ્યાસ એમાં બિલકુલ તરવરીને દેખાતો હતો અને એ બહુ જલ્દી આપણને સૌને મળે કે જેથી એને આપણે સરસ રીતે મંબળાવી પણ શકીએ. કારણ કે એમાં એમણે કેટલા બધા દિલીપભાઈના મુક્તકોના પણ રેફરન્સીસ કર્યા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. આજની સભામાં જેમણે પાર્ટિસિપેટ કર્યું એ સૌ કવિ મિત્રોનો પણ આપણે આભાર માનીએ અને આજની આ સભાને પૂરી કરીએ. કેટલા બધા મિત્રો પાર્ટિસિપેટ થયા હતા, ભલે આજે એમાંથી ઓછા મિત્રો આ સભામાં જોડાયા હોય, તેમના માટે આપણે આ સભાને રેકોર્ડિંગ પણ કર્યું છે અને રેકોર્ડિંગની લિંક પણ આપને ગ્રુપમાં મળશે. અમે જે ઈ પુસ્તક બનાવ્યું છે એ પણ થોડી જ મિનિટોમાં આપની સમક્ષ ગ્રુપમાં હશે. તો આપ સૌનો આભાર માનીને આજની આ સભાને આપણે વિરામ તરફ લઈ જઈએ.
અમારા હોદ્દેદારો, મેનેજિંગ કમિટીના મિત્રો, જેમણે આ સમગ્ર આયોજનને પાર પાડવામાં રાત દિવસ જોયા વગર કામ કર્યું છે, એ સૌનો આભાર માની અને આજની આ સભાને પૂરી કરીએ. નમસ્કાર, થેન્ક યુ. દિલીપભાઈ, આપ હંમેશા અમારી લાગણીઓમાં રહેવાના છો. વિશેષ સવિશેષ આભાર ઉતોક્ષી ભાભીનો, જેઓ ઓસ્ટ્રેલિયાથી આપણી સાથે આ કાર્યક્રમના માટે જોડાયા, એમનો વિશેષ આભાર. સમગ્ર મોદી પરિવાર હંમેશા, એટલે બધા મિત્રોએ કહ્યું કે અમે તો એ વોઝ અવર ફેમિલી ડોક્ટર. ધ્વનિલ છે, ગાંધીનગરથી પણ ખાંસી ખાઈ તો યાદ આવે કે દિલીપ કાકાને પૂછી જોઈએ. સો આ જે લાગણી એક તબીબ માટે છે તે અદ્વિતીય છે. ઉતોક્ષી ભાભી, આપ મેં જોયા છે કે ભાગ્યે જ આવા ડોક્ટર પરિવાર હશે કે આપ એમના પડછાયો બનીને વર્ષો સુધી એમના ક્લિનિકમાં એમની સાથે 24/7 જે રીતે સપોર્ટ કરતા હતા. આપને જે ખાલીપો અનુભવાતો હશે કોઈ શબ્દો નથી એ વર્ણવવા માટે, પણ આપ અમારી સાથે રહ્યા, આપની લાગણીઓ શેર કરી, એ બદલ અમે ખૂબ ખૂબ આભારી છીએ. તો મિત્રો, આ સાથે આ સભા આપણે પૂરી કરીએ. થેન્ક યુ વેરી મચ. હાજી, પારસભાઈનો મેસેજ છે કે જે મિત્રો ગ્રુપમાં નથી તેમને ઈ બુક પહોંચે તે માટે પણ કંઈક કરજો. આપ ચોક્કસપણે ગ્રુપમાંથી તો એ મેળવી જ શકશો, જેમને તે સિવાય પણ રસ હોય તો એમને ચોક્કસ જ. અમારી સાથે સંકળાયેલા જે સાહિત્યના ગ્રુપ્સ છે બધામાં તો અમે મૂકીશું જ, છતાં વ્યક્તિગત રીતે કોઈકને જરૂરિયાત હોય તો પ્લીઝ અમારી ટીમમાંથી કોઈનો પણ સંપર્ક કરજો. પ્રજ્ઞાબેનનો, યામિનીબેનનો, મારું નામ નરેશ કાપડિયા છે, અમારા પ્રમુખશ્રી, અમારી ટીમમાંથી ધ્વનિલભાઈ, એમાંથી કોઈનો પણ સંપર્ક કરતા આપને એ પુસ્તક એક ક્લિક પર જ મળી રહેશે. થેન્ક યુ વેરી મચ એવરીબડી ફોર યોર ટાઈમ, ફોર વેલ્યુઝ, ફોર યોર ઇમોશન્સ. થેન્ક્સ એ લોટ. આ સભા પૂરી કરવાની મંજૂરી આપો. નમસ્કાર. આભાર નરેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ થેન્ક યુ વેરી મચ. અને ઉતોક્ષી બેન હોય તો ખૂબ ખૂબ આભાર. ઉતોક્ષી બેન, શી ઇઝ વેરી મચ ધેર વિથ અસ. વંદન, આપને વંદન ખૂબ ખૂબ. જી ઉતોક્ષી બેન, કઈક બોલો બે શબ્દ. ઉતોક્ષી બેન, યા એમનો માઇક્રોફોન ઓન કરી આપો. હા, બે શબ્દ બોલો. મેડમ પ્લીઝ અનમ્યુટ યોર માઇક્રોફોન. વ્યક્તિને તમે બધાને પ્રાઇઝ આપ્યા છે. લોકોની રચના ખૂબ જ સરસ હતી. દરેક જણાની રચનામાં કંઈક ને કંઈક જુદું બી હતું. તો ખરેખર બહુ સરસ રચના સિલેક્ટ કીધેલી છે ને તે માટે તમે બહુ બહુ જ વધારે પડતી મહેનત કરેલી છે ને તેનું ફળ આ ઇનામ રૂપે તમને બી મળ્યું ને એ લોકોને બી, એ લોકોને ઇનામ મળશે એવી મારી પોતાની લાગણી છે. બરાબર. હેલો, ફોનનો કેમેરા એવી રીતે ગોઠવો કે જેથી અમે આપને જોઈ પણ શકીએ, આપનો ચહેરો જોઈ શકીએ. કેવી રીતે, ક્યાં ગયો કેમેરા છે ને મારો, એ શું થયું? તમારો ચહેરો નથી દેખાતો, તમે સામે આવો, તમારા મોબાઈલ ની સામે આવો. સામે જ છે, ખાલી ફોન હાથમાં લઈ લેશો તો પણ દેખાશે અમને. હા હા, ફોન હાથમાં લઈ લો તો બી મોઢા સામે રાખો તમારો ફોન. આંગળી જ દેખાય છે આમાં, એવું આવે આગળ પાછળ થાય તો. ફોન હાથમાં લઈ લો ને, ફોટોગ્રાફ આપણે લેતા હોઈએ તેવી રીતે કરી દો એટલે. હા, પણ એમાં છે ને તે પેલો આગળ પાછળ થાય ને તો થઈ ગયો. હા, હવે દેખાય ને? યસ, મારી આંગળી લાગી ગઈ, આંગળી લાગી ગઈ. બસ ને, સર્વે વિજેતાઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. થેન્ક યુ. અને બધા આગળ પોતાના કાવ્યક્ષેત્રમાં દરેક રીતે પ્રગતિ કરે એવી મારી દિલની દુઆ છે. ને તમે બધાએ દિલીપને યાદ કર્યો તે માટે ખૂબ ખૂબ આભાર તમારા લોકોનો. તટસ્થ ને કાર્યક્રમમાં હાજર રહ્યા, છેવટ સુધી બેઠા, અમને બહુ આનંદ થયો. મારી તો આંખ બી બંધ થઈ જતી હતી, જેમ તેમ કે હું બેઠેલી છું. હા, બરાબર છે. થેન્ક યુ, થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ, થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. ચાલો તો મળીએ આપણે. મારા લાઈક બી કામકાજ હોય તો જરૂરથી જણાવું છું. ખૂબ ખૂબ આભાર. હા, ખૂબ આભાર. પ્રજ્ઞાબેન, આપણે વાત કરીશું એકાદ દિવસ શાંતિથી. બિલકુલ બિલકુલ શાંતિથી. થેન્ક યુ વેરી મચ ઉતોક્ષીબેન ફોર બીંગ વિથ અસ. જી, થેન્ક યુ વેરી મચ ફોર બીંગ વિથ અસ. મારી દીકરી બી જોઈન્ટ થયેલી. અરે વાહ. હા, કેટલો વાર બેઠેલી.
પછી એને છે ને તે મંદિરમાં એ લોકોએ પૂજા રાખેલી ડેડીના નામની, તેનો ટાઈમ થતો હતો એટલે એ ચાલી ગઈ. હા બરાબર છે, બધાને બધાને યાદ આપજો અમારી. થેન્ક યુ વેરી મચ. હા જરૂર જરૂર, ફરી પાછા મળીશું આપણે. ફોન કરતા રહેજો. થેન્ક યુ. ફોન કરતા રહેજો. હા હા, હાજી હાજી, શ્યોર, ચોક્કસ. હા ને, બાય બાય. અને કોઈ પણ આવા પ્રસંગનો હોય તો હા જરૂર મને જણાવજો, હું જરૂર ઓનલાઈન થઈશ. જરૂર જરૂર. આમના તો હવે કાલે તો મેં રજા લઈ લીધેલી છે. હા, શુક્રવાર છે તો બી. ને અમાર તો લોકડાઉન છે, પણ અમારી કંપની એ છે કે બધું કામ ચાલુ રાખવાનું હોય, એટલે કદાચ હું મોડી ઉઠી શકું. પછી બીજા બધા પ્રોગ્રામ વખત ઓફિસ ચાલુ હોય તો મારાથી બહુ વાર તો નહીં, પણ થોડોક વાર તો અડધો પોણો કલાક તો આરામથી બેસી શકું. બરાબર. થેન્ક યુ વેરી મચ. 5 વાગે હોય તો વધારે સારું પડે. થેન્ક યુ. હા ઓકે ઓકે, થેન્ક યુ. બાય બાય. હાજી, ગુડ નાઈટ. હાજી આવજો. ગુડ નાઈટ ઓલ ઓફ યુ. યો ગુડ નાઈટ. ગુડ નાઈટ. તો મિત્રો, એની સાથે આ સભા પૂરી કરીએ. વી આર રિયલી થેન્કફુલ ટુ ઉત્તક્ષી મેડમ ફોર જોઈનિંગ અસ એન્ડ શેરિંગ હર વન્ડરફુલ ફિલિંગ્સ ફોર એવરીબડી. થેન્ક યુ વેરી મચ. આ સભાને પૂરી કરવાની ઇજાજત આપણે સભા પૂરી કરીએ. થેન્ક્સ અ લોટ.